Over 50 years ago, in a land far from its geographic and cultural roots, one man laid a vision. With the wave of a hand, as a gesture of blessings, he would go on to transform countless lives within North America, a land full of aspirants. Where resources were scarce and haribhakta few, sharing satsang would indeed be a challenge. But this would slowly change through Pramukh Swami Maharaj's zeal and efforts. And so, what would start in one small house in the narrow streets of New York would spread across North America, encompassing the Northeast, Canada, Southeast, Midwest, Southwest, and Western regions of North America. Pramukh Swami Maharaj emerged both as a masterful builder and a skillful orator. Through his constant spiritual guidance via discourses, telephone, and letters, Pramukh Swami Maharaj inspired devotees to fulfill his Guru Yogiji Maharaj's wish of building mandirs in the Western Hemisphere. With Swamishi's guidance, this land that had seemed so distant just half a century ago shined with a new spiritual light. Over the next 6 months, we'll join in celebrating the Satpurusha's profound and widespread impact on each and every one of us. Through the Puja Swamis and devotees who have experienced it firsthand, we'll celebrate Pramukh Swami Maharaj's lasting legacy on North American Satsang through a 6-part documentary series. You don't realize how much of a father he was. મેં તારો હાથ પકડ્યો છે, મેં તારો હાથ જબરો હાથ પકડ્યો અને આ છોડવા માટે નથી પકડ્યો, હું તને પકડી જ રાખીશ. જીવનું, દેહનું અને પરિવારનું હું સંભાળ. સ્વામીએ મારો હાથ પકડ્યો અને સ્વામી became my guardian. બાપા કે વ્યાધિ ના કરીશ, હું બેઠો છું. He just wanted to make sure that you knew that he was always there. જ્યારે પ્રશ્ન હોય તો મને ફોન કરજે. And he was available, he was there. કે રડો છો શા માટે? અમે તમારા માટે જ અહીં આવ્યા છે. You're mine and I'll take care of it. As a mentor and a father in my life. સીધો મને મારો હાથ પકડ્યો કે હું તારો બાપ નથી. I mean, Swami was everything to us. ચિંતા શેની કરે છે? કોઈ નહીં હોય તો હું તો બેઠો છું. મેં કીધું તું કોની ચિંતા કરે છે? છોકરાની ચિંતા બાપ કરે, બીજા તાર શું કરે, શું જરૂર? તું એનો તો બાપ સુધી તું કરે છે ચિંતા, એનો બાપ તો હું છું. ઉપકાર અમ પર પ્રમુખ સ્વામી આપના અપાર. ઉપકાર અમ પર પ્રમુખ સ્વામી આપના અપાર. અમાપય ગાધ સાગર જેવા, અમાપય ગાધ સાગર જેવા, કોઈ ન પામે પાર, કોઈ ન પામે પાર. ઉપકાર અમ પર પ્રમુખ સ્વામી આપના અપાર.
વિજ્ઞાન કહે છે કે અસંખ્ય ગ્રહોમાં પૃથ્વી વિશિષ્ટ છે, કારણ કે અહીં જળ છે. જળ છે ત્યાં જીવન છે, જળ છે ત્યાં પોષણ છે, જળ છે ત્યાં શાતા છે, જળ છે ત્યાં આનંદ છે. જળનું લક્ષણ છે અવિરત વહ્યા કરવું. ન જાણે કેટલાય અવરોધોને ઓળંગીને તે અનેક સુધી પહોંચે છે તેની કલ્પના થાય એમ નથી. ન જાણે કેટલાય જીવોને જીવન અર્પી તે સૃષ્ટિ શણગારે છે તેની ગણના થાય એમ નથી. વળી કેટલી સાહજિકતાથી તે ઉપકાર કરીને પસાર થઈ જાય છે એ પણ સમજી શકાય એમ નથી. જળ જેવા જ નિર્મળ, સરળ અને પરોપકારી હતા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ. તેઓના અગણિત ઉપકારોની સરિતાઓનો સરવાળો મહાસાગર સમાન છે કે જેની વિશાળતાને માનવીય આંખોથી માપવી અસંભવ છે. એટલે જ તો હૃદયમાંથી ઉદ્ગારો સરી પડે છે, અનંત, અગાધ, અપાર. बूंदिया आपे धरती खूणा सुख अमोने आपवा. बूंदिया आपे धरती खूणा सुख अमोने आपवा. कोटि कष्टो वेठ्या स्वामी दुख અમારા કાપવા. દુઃખ અમારા કાપવા. દુઃખ અમારા કાપવા. ભવો ભવ અર્પણ કરીએ તો ભવો ભવ અર્પણ કરીએ તો લેનાવે લગા. ઉપકાર અમ પર પ્રમુખ સ્વામી આપના અપાર. સિત્તેરના દાયકામાં અમેરિકામાં સત્સંગના મંડાણ થઈ ચૂક્યા હતા, પરંતુ સેન ડિએગોથી સિએટલ અને સેન ફ્રાન્સિસ્કોથી સોલ્ટ લેક સિટી સુધી 1 મિલિયનથી વધુ ચોરસ માઇલમાં વિસ્તરેલા વેસ્ટ રિજનમાં સત્સંગની શરૂઆત થઈ નહોતી. 1977માં પ્રમુખ સ્વામી મહારાજે વેસ્ટ રિજનમાં વિચરણ માટે આવવાનું નક્કી કર્યું. ન્યૂયોર્કથી સેન ફ્રાન્સિસ્કો લગભગ 3000 માઇલ છે. વિમાનમાં આશરે 7 કલાક થાય, પરંતુ સ્વામીશ્રીને તો આ વિશાળ પ્રદેશના અંતરિયાળ ગામોમાં દૂર સુદૂર વસતા અંતિમ મુમુક્ષુ સુધી પહોંચવું હતું. આ અજાણ ભૂમિ પર સત્સંગનો માર્ગ કોતરવો હતો. તેથી જ સ્વામીશ્રીએ ફ્લાઇટને બદલે કાર દ્વારા મુસાફરી કરવાનો વિકટ વિકલ્પ પસંદ કર્યો. આ નિર્ણય સાથે જ એક અભૂતપૂર્વ ઇતિહાસ રચાવાનો આરંભ થયો. ફોન બુકમાંથી ભારતીયોના નામ શોધીને, મુસાફરી દરમિયાન વાહનમાં જ રાત્રિનો આરામ કરીને, સાવ સામાન્ય એવી મોટેલોમાં સભાઓ યોજીને 4 દિવસે સંપન્ન થયેલી આ કઠિન યાત્રાના અંતે પેસિફિક મહાસાગરના તટને પ્રમુખ પદરજનો સ્પર્શ થયો. ઓગણીસો ને 74માં હું ન્યુયોર્કથી કેલિફોર્નિયા મૂવ થયો.
અને મૂવ થયા પછી 2 મહિનામાં જ બાપા મૂર્તિ પ્રતિષ્ઠા માટે ન્યુયોર્કની મૂર્તિ પ્રતિષ્ઠા માટે પધારવાના હતા. તે વખતે કેલિફોર્નિયાથી હું અને લોસ એન્જલસથી એક આપણા સત્સંગી ભાઈ માણેકભાઈ, અમે 2 જણા 1974માં ન્યુયોર્ક મૂર્તિ પ્રતિષ્ઠામાં ગયા. ત્યાં બાપા સાથે મારે વાત કરવામાં થોડી વધારે ઇઝીનેસ હતી, એટલે વાતમાં મેં બાપાને એમ કહ્યું કે બાપા નેક્સ્ટ ટાઈમ તમે કેલિફોર્નિયા આવજો. હવે એ વાતને સ્વીકારી બાપા 77માં એ વખતે બાપા ન્યુયોર્કથી 18 નંબરના ફ્રીવે ઉપર ઓલ ધ વે ફ્રોમ ન્યુયોર્ક ટુ સેન ફ્રાન્સિસ્કો કારમાં આવવાના હતા. પણ મેં બાપાને ફોન કર્યો કે બાપા તમે અહીંયા લાસ વેગસથી ના આવો? તો કે જે હા કહે છે કે તું કહે છે કે આ જે એરેન્જ કરે છે એને વાત કરી દે કે હું લાસ વેગસ આવી જઈશ. એટલે બાપાએ આખી ડિરેક્શન ડેનવર અને યુટા થઈને સાન ફ્રાન્સિસ્કો જવાના હતા, એના સીધા આમ એટલો સરળ સ્વભાવ કે જે હા હું આવીશ, અને બધું બરાબર થઈ ગયું. બાપા આવી ગયા લાસ વેગસ. બાપા કેટલા નિર્માણી આમ મારી તો એટલા આમ ઓળખાણે નહીં, મારું તો કશું જ નહીં, રાઈટ. પણ એવી આત્મીયતા મારી જોડે બાપાની જોડે હતી. કારણ કે બાપાથી તો નીકળ્યા શિકાગોથી વાયા લાસ વેગસ થઈને ઓવરનાઇટ થઈને સીધા મકાનમાં આવ્યા, ડબલિનમાં આવ્યા. એ સવારે 4 વાગે બાપા આવ્યા. કેવી રીતે અંદર બેઠા હશે કારની અંદર, કેવી રીતે આમ સકડાસમાં એમણે પધરામણીઓ કરી હશે, કેટલો બધો ભીડો બેઠ્યો હશે. 4 દિવસનું એમનું ટ્રાવેલ હતું અને 4800 કિલોમીટર એટલે 3000 માઇલ્સ બાય રોડ ટ્રાવેલ કરી અને અહીંયા ડબલિન સિટી છે એમાં પર હું રમેશભાઈ પટેલના ઘરે તેઓ પધાર્યા. અને આવ્યા મેં બાપાને જય સ્વામિનારાયણ કહ્યું, અને બાપાએ તરત જ મને કોમેન્ટમાં એમ કહ્યું રમૂજી સ્વભાવમાં, રમૂજી મૂડમાં, કે તને શોધવા આખું અમેરિકા ફરી વળ્યા. 4 દિવસનું આટલું લાંબુ વિચરણ અને બાય રોડ એટલે આપણને ખ્યાલ છે કે પગ કેટલા બધા આમ પકડાઈ ગયા હોય, બંધાઈ ગયા હોય, કારણ કે પગ લાંબા કરવાની કંઈ જગ્યા હોય જ નહીં. અને સ્વામી રાતના પણ વિચરણ કરતા, કારણ કે ડબલિન જ્યારે તેઓ પધાર્યા ત્યારે સવારના તેઓ ડબલિન પધાર્યા હતા. આખી રાત ટ્રાવેલ કરી અને તેઓ ડબલિન પધાર્યા હતા. લગભગ 12 વાગ્યા હશે સ્વામીશ્રી આવ્યા. ઠાકોરજીને થાળ તૈયાર થયો હતો, જમ્યા, દાળ ભાત શાક. આમ કેમ કે ભાઈ આપણે હવે મુસાફરી બંધ થઈ અને સારી રીતે જમ્યા. તે વખતે 2 બેડરૂમનું એપાર્ટમેન્ટ હતું, એપ્રોક્સિમેટલી 1200 સ્ક્વેર ફીટનું. એટલે કાર્પેટ બધું બધા એરિયામાં હતું. બાપા તે વખતે કાર્પેટમાં જમતા નહીં, એટલે બાપા અને મહંત સ્વામી કિચનમાં પેન્ટ્રી પાસે બેસીને જમતા. તો ત્યાં આગળ જે કાર્યકર્તા એણે કહ્યું કે સ્વામી મેં 3 વાગે એક પધરામણી રાખી છે. 3 વાગે કે મેં એને સમય આપી દીધો છે. 3 દિવસ અને 3 રાત મુસાફરી કરીને આવ્યા છીએ અમે બધા. તો મેં કીધું ને કે અમને તો જોલું જ નહોતું આવતું ક્યારેય, કારણ કે જોલું આવ્યા પહેલાં ઊંઘી જતા. પણ સ્વામીજી તો મુસાફરી દરમિયાનમાં હા એ 3 દિવસ ને 3 રાત નોન સ્ટોપ જાગ્યા નથી. દિવસ દરમિયાનમાં એમને હવે લાગે કે કમ્ફર્ટ ઝોન છે, દિવસે બરાબર છે ને, તો 2-2.5 કલાક તેઓ પોતે એ સીટ ઉપર જ બેઠા જ પણ આમ આરામ કરી લેતા હતા. પણ રાત્રે ગાડી ચાલતી હોય, બધા સૂઈ ગયા ત્યારે એમણે કોઈ દિવસ જોલુમાં ખાધું નથી. ત્યારે વાંચતા જ રહ્યા અને જાગતા રહે અને જાગતા રાખે. એટલે આજે સુવાનો સમય તો બધા સંતોને થયું કે હા 3 વાગે પધરામણીએ જવાનું. પણ પ્રમુખ સ્વામી મહારાજને જે સમય આપ્યો હતો કે આટલા સમયે નીકળી જવાનું 2:45 વાગે, તો સ્વામી આરામમાં માત્ર 1-1.5 કલાકનો જ આરામ કર્યો અને પોતે જાતે ઊભા થઈ ગયા. કોઈ સેવકને કે યુવકોને કોઈને કશું કીધું નહીં. ત્યાં બીજી 2-3 પધરામણી કરી એટલે ટાઈમ લગભગ 6-7 વાગી ગયા હતા. અમે ગેસ પુરાવતા સનો છે. હવે કઈ રીતે ક્યાંનો ફોન આવ્યો અમને સાંતાક્રુઝમાં કે ત્યાં પધરામણી બાકી રહી ગઈ છે. પેલા ભાઈને પધરામણી જવાનો એને ફોન કર્યો, આવી રીતે ઘણું મોડું થઈ ગયું છે અને અમે અહીંયાથી નીકળી ગયા છે ને, હવે 162 કિલોમીટર પાછું આવવું અને ફરી પાછું આવવું શક્ય જેવું જ નહોતું. પણ પેલા ના આવો ને આવો આગ્રહ રાખ્યો. મેં બાપાને એમ કહ્યું, મેં કહું બાપા સાંતાક્રુઝનો રસ્તો બરાબર નથી અને નાઇટ છે તો આવતીકાલે જઈએ તો કોઈ વાંધો.
તો બાપાએ તે વખતે મને એમ જણાવ્યું કે ના આપણે જવું જ પડે એવું છે. અને સ્વામીશ્રી છેક સાન્ટા ક્લોઝની અંદર 162 કિલોમીટર ડ્રાઈવ કરીને ત્યાં ગયા. હવે ત્યાં ગયા ને પછી જે એડ્રેસ આપેલું ને એ એડ્રેસ ઉપર તો પેલા મળે નહીં. 1 કલાક સુધી બધો ચક્રાવો માર્યો, ફર્યા, એડ્રેસ કંઈક ખોટું લખાયું હશે તો, અને સાથેના સંતો અને જે એ જ વિસ્તારના કાર્યકર હતા એ બધા ગરમ થાય કે એડ્રેસ નથી ને આટલો બધો ચક્રાવો ખાધો અને હજી તો ત્યાં પહોંચવાનું. પણ આ પ્રમુખ સ્વામી મહારાજ 10:30, 11 વાગે અમે લોકો ડબલિન પાછા આવ્યા અને બાપાએ 11 વાગ્યા પછી જમ્યા, અમે અલ્પાહાર કર્યો અને ત્યાર પછી પણ બાપાએ 1 કલાક પત્ર લેખન કર્યું હતું અને પછી બાપા આરામમાં ગયા હતા. બાપા જ્યારે સાન ફ્રાન્સિસ્કોમાં પધાર્યા અને એમનું રહેવાનું ત્યાં એલિસ હોટલમાં, અત્યારે પણ એલિસ હોટલ છે ત્યાં, અને એ હોટલની અંદર બાપાનો ઉતારો હતો. ઉપર સ્વામીની રૂમ હતી, ત્યાં રૂમની અંદર બાથરૂમ ના હોય. એ બધી હોટેલ પહેલાંના જમાનાની એવી હતી કે રૂમ હોય તો ફક્ત રૂમ જ હોય, પછી બહાર નીકળી લોબીમાં બાથરૂમ એક હોય, એ બધું જનરલ બાથરૂમ જેવું હોય. ત્યાં પછી સ્વામીને બધું વિધિ કરીને પાછા રૂમમાં આવવાનું, ત્યાં પૂજા કરવાની. અને એ હોટેલ એલિસની નીચે એક બેઝમેન્ટ જેવું હતું અને ત્યાં બાપા આવી રીતે પૂજા પણ કરતા, મહાપૂજા પણ કરેલી અને ત્યાં સભા પણ કરેલી. અને ત્યાં હરિભક્તો બધા આવ્યા હોય એને ત્યાં બાજુમાં નાસ્તો ને બધું કરાવે. બાપાએ ત્યાં નાસ્તો કરવા માટે બેસતા. એ હોટેલ, એની જે સ્મેલ છે ને એટલી બધી ખરાબ આવે, કારણ કે એ આખી તમે અત્યારે પણ ત્યાં જાઓ ને તમને અનુભવ થાય. તો એ બાપા ત્યાં 3 દિવસ રોકાયા, બધાને લાભ આપ્યો આ છે. અને ત્યાં આજુબાજુમાં સ્વામી પધરામણી નીકળતા. હવે બાપાની પધરામણી એસએફમાં પાર્કિંગ તકલીફ પડે એટલે ગાડી પાર્ક કરી અને બાપાની વોકિંગ જઈને બધે વોકિંગ પધરામણી. ત્યારે બાપાની ઉંમર હતી 57 વર્ષની, મારી હતી લગભગ 38 વર્ષની. હવે બાપા એટલું ચાલે ઝડપથી મારાથી પહોંચે, મારે દોડવું પડતું હતું. એટલે વિચાર કે બાપાની શક્તિ કેટલી હશે, મારા કરતાં 20 વર્ષ મોટા. એટલે પછી આખું સાન ફ્રાન્સિસ્કો બધે પધરામણી વોકિંગ કરેલી. 5 માળ ઉપર સુધી પછી એક ટ્રક પર બિલ્ડિંગ 50 ટ્રક પર હતું તો 6 માળ બાપાની પધરામણી કરેલી. નો લિફ્ટ. બાપા સાથે ઉપર ગયેલા, સંતો પર ગયા, બધા હાથે બધા. હવે વિચાર કરો ને કે એ દ્રષ્ટિએ બાપાની શક્તિ કેટલી હશે, અદ્વિતીય હશે, એ આપણે અનુમાન કરી શક્યા નહીં આપણાથી. અને સાન ફ્રાન્સિસ્કો અમે નક્કી કર્યું ત્યાં સુધી આવ્યા, પછી એલેથી મારે લેવા એમને જવાનું. પછી છીપાવાડિયા જોડે મારી વાત ચાલે, કુંજભાઈ જોડે વાત ચાલે. પછી નક્કી જે દિવસ બધું નક્કી કર્યું હતું એ રીતે હું અહીંથી, એ વખતે કોરોનામાં મારી નાની મોટેલ હતી, ત્યાંથી હું સાન ફ્રાન્સિસ્કો લેવા ગયો. પછી ત્યાંથી લઈને પછી હું પાછો આવતો હતો. પછી બાપા રસ્તામાં પૂછે કે આ બધા ગામો છે એમાં ઇન્ડિયનો નહીં હોય? મેં બાપા ઇન્ડિયન તો બધા હોય. આ બધા વિચરણમાં તો કોઈ મોબાઈલ હતો નથી એ વખતે, પણ મને વિચાર હતો કે બાપા આ બધાને ફોન કાથી, ત્યારે એના ફોન લીધા દરેકના, ને ફોન આ મેપ લીધા બધા, આખા કેલિફોર્નિયા મેપ. અને એ મેપના આધારે પછી ધીમે ધીમે બધા અમે વિધાઉટ GPS એમ કહેતા આખું બાપાનું વિચરણ કર્યું. ત્યારે સ્વામીએ મનમાં એક નિર્ધાર કરેલો કે આખા અમેરિકામાં સત્સંગ બધે કરાવો છે અને જ્યાં જ્યાં આપણા ગુજરાતી પરિવાર હોય ત્યાં જવું છે. અને એ રીતે બાપા એ વખતે પેલો યલો પેજીસ બુક આવતી, એમાંથી બધાના ફોન નંબર શોધી એટલે પછી અમે એમને વાત કરી. એમને સ્વામિનારાયણ કા પ્રમુખ સ્વામી કા કોઈ નોલેજ જ નહીં એ લોકોને. પછી આપણે જઈને થોડુંક એમને 2 શબ્દ કહીએ ને એટલે પછી આવો, એમ કે આવો. પછી એમના ત્યાં બેસીએ, સ્વામી થોડીક વાત કરે એમને. પછી બાજુના ગામવાળાને ફોન કરે કે ભાઈ સ્વામી આવ્યા છે તો તમારે અમને પધરામણી કરવી છે. પધરામણી શબ્દ હતો નહીં, આ તો ખાલી હું વાપરું છું. યલો બેડમાં પટેલોનું જોઈને અમે સામેથી ફોન કરીએ કે ભાઈ ચંદ્રકાંતભાઈ તમારા ઘેર આવીએ, તો 2 જણા હા કે ને 1 જણા ના કે ને એવું બધું ચાલતું હતું. આ પબ્લિક ફોન છે ને ડિરેક્ટ, ત્યાં જૂના ટાઈમમાં ડિરેક્ટર બધા લબડે પબ્લિક ફોનમાં, કોઈ લઈ ના જાય, એનું પાનું બી ના પાડે કોઈ. સો એ ટાઈમનો આ દેશ હતો. તે હું ફોન જોઉં, કોઈ પટેલ જોઉં સો, અને પૈસા નાખીને ફોને કરું, પણ કોઈ સ્વામી બામીનું નામ નહીં, કોઈ. એટલે અમે ફેલ જઈએ બધે જ, કોઈ પધારી માટે કોઈ નક્કી જ ના થાય. My dad, Narendrabhai Patel, he got a call from Swami saying that I'd like to come to your house.
And the funny part is at that time, my dad being a recent immigrant to the United States, he didn't have his own place, right? So he was staying with his older brother in the San Fernando Valley. And so my dad then tried to explain to Swami, Swami, I don't have a place of my own. And Bapa's like, don't worry about that. I just need 5 minutes of your time. And during that 5 minutes of his time, obviously, Swami made the time to come down to my kaka's house, did Badramani. But at that time, he told him that, it's important that you start doing satsang here and start going to sabhas. And so that was the first time in 1977 that Swami had told my dad that it's, you should start doing weekly satsang in your life. પછી તો બાપાને લઈને સાંજ બને આમ સભા કરી. હવે એ વખતે સત્સંગ હતો જ નહીં. સત્સંગ નહોતો છતાં પણ જો આટલી સારી સભા ત્યાં થઈ એટલે એ અનુભવ થયો કે બાપા એક એવા પુરુષ છે કે જે બધાને ખેંચાણ થાય છે એમના તરફ. નહીં તો આટલી સરસ સભા થાય કેમ? અજાણ્યા પ્લેસમાં ટૂંક સમય માટે આવ્યા હોય અને આટલી સરસ સભા થાય એટલે બાપાનું ખેંચાણ કેવું છે. અને બાપા સાથેનો આ જે પહેલો અનુભવના સભાનો થયો એના ઉપરથી આમ હું પોતે ખેંચાયો બાપા તરફ. પ્રમુખ સ્વામી મહારાજ 88માં એક નાના સેન્ટરમાં પધારેલા, પોર્ટલેન્ડ. હવે એ વખતે પોર્ટલેન્ડ તમે જોવા જાઓ, હા ગુજરાતીઓની સંખ્યા ખરી, પણ કોઈને એવું દીર્ઘ દ્રષ્ટિ જ નહીં કે અહીંયા સત્સંગ થાય. બાપા આવ્યા 88માં. પૂર્વે વાત કરીએ છીએ કે બાપા અહીંયા થોડાક આપણા ગુજરાતી લોકો રહે છે, આપાઓ, એ બાપા એ દ્રષ્ટિને રાખીને આવ્યા. આપણને મનમાં એમ કે બાપા આવે છે ખાલી ગુજરાતી મળવા, પણ એ રીતે નથી આવતા. બાપા ભવિષ્યનું જોઈને આવે છે કે અહીંયા સત્સંગનો વિકાસ સારામાં સારો થવાનો છે, ભવિષ્યમાં આ સ્થાન પણ સર્વોપરી થશે અને ભવિષ્યમાં અહીંયાથી ઘણી બધી સેવાઓ પણ આવશે. તે વખતે અમે બધા નવા જ હતા, તે વખતે સત્સંગ તો હતો જ નહીં. હવે અમારો પ્રશ્ન હતો કે એમને ક્યાં જમાડવા, ક્યાં રાત રોકાવડાવવા, શું બધા ક્વેશ્ચનિંગ હતા. કારણ કે અમારી પાસે કોઈ મોટી ફ્રેન્ચાઇઝ હોટલો નથી કે અમારી પાસે કોઈ હાઉસીસ નહોતા કે જેમાં અમે ઉતારીએ. છતાં પણ પછી અમે પ્રયત્ન કરી અને એમને અમારી જ મોટલમાં રાખ્યા. એમને અમારી મોટલ તો બધી કેવી કે બધી સ્મોકિંગવાળી રૂમો, 21 રૂમ નો સ્મોકિંગની નહીં, બધી સ્મોકની રૂમ. અમે વિચાર કર્યો કે હવે અમારે શું કરવું. એટલે અમે સંતોને વાત કરી કે ભાઈ અમે બાપા આવવાના છે પણ અમારી સ્મોકિંગવાળી રૂમો છે તો અમે શું કરીએ. તો સંતોએ કહ્યું કે વાંધો નહીં, એમ કે આપણે એમાં બાપા રહેશે એમ કે. એટલે બાપાએ ખરેખર તે વખતે ખૂબ ભીડ બેઠેલો હતો. પહેલી વાત તો શું થયું, સ્વામીને હું જ્યારે મળતો ને સ્વામી પૂછે કે મુંબઈમાં ક્યાં રહેવાનું તમારે, તમારું મૂળ શું છે, મૂળ વતન શું છે, તમારા ભાઈઓ ફાધર આ તે બધું પૂછે. પછી લગભગ 5 દિવસમાં સ્વામી મને 2 થી 3 વાર પૂછ્યું. આઈ વોઝ વન્ડરિંગ. એટલે મારા વાઈફને રોજ કહું તો મારા વાઈફ કે નવાઈ લાગે. પણ ત્યારે શું હતું, સ્વામીનો મોતિયો હતો, તમને ખ્યાલ હોય તો, ઇફ યુ ગાઈઝ નો ધ હિસ્ટ્રી, બાપાનો મોતિયો હતો ને એને જસ્ટ બિકોઝ બધા હરિભક્તો રજા લીધી હોય એટલે એને મોતિયો માટે ટ્રીપ કેન્સલ નહોતી કરી, પણ આવતા હતા, પણ હી કુડ નોટ રેકગ્નાઇઝ કે કોની સાથે વાત કરે છે. પછી એલે આવ્યા 80માં. ત્યાં પછી હું એલે આવ્યો સત્સંગ કરવા, સાથે રહ્યા ત્યાં સુધી. પછી જસબીએ ગોઠવ્યું કે કે આ દિવસે તારે ત્યાં ફ્રેઝનો આવશે. તો એવું બન્યું કે મારા ફ્રેન્ડ પાસે પ્રાઇવેટ પ્લેન છે ફ્રેઝનોમાં, એટલે મારે જોઈએ તારે હેલ્પ મી. એટલે મેં એને કહું મારે આવું છે, ત્યાં ઓકે કે વિલ ગો. સો લગભગ 3 વાગે પહોંચ્યા મેં ત્યાં, મળ્યા 3 વાગે જે હોય. એટલે અહીંથી 9 પેસેન્જરનું પ્લેન હતું. પેલો મારો ફ્રેન્ડ એન્જોય હું આગળ બેઠો લોકફૂટમાં અને પાછળ બીજા સંતો, એટલે બધા ગયા ત્યાં ઉતાર્યું. અને પછી મારે ઘરે આવ્યા તો સાંજના બધી વ્યવસ્થા હતી અમારી. જમીને પછી નીકળવાના તો તે વખતે બાપાએ બોલ્યા કે આપણે આ પ્લેનનો ખર્ચો કેટલો થાય છે અહીંયા આવવાનો. એટલે મને અમાઉન્ટ મને ખ્યાલ નહોતો, પણ તે વખતે બાપાએ તરત જ મારી આજ્ઞા કરી કે આપણે પ્લેનમાં પાછું જવું નથી, આપણે કારમાં સૂતા જઈશું, તમે પ્લેનનું કેન્સલ કરાવી નાખો અને એ પૈસા તમે બચાવો. એટલે બાપાને એ પૈસાની આપણી એ પોતાના કમ્ફર્ટ કરતાં એમને પૈસાનું કેમ્પેન હરિભક્તના પૈસા કે કેમ્પેન સંસ્થાના પૈસા બચે. જ્યારે વોકિંગ પૂરું થયું ને બાપા ઓરડાની અંદર પલંગ પર બિરાજ્યા ત્યારે એમણે બૂટ કાઢવા માટે ગયેલા સંતને કહ્યું કે જો અંદર એક કાંકરી છે એ તમે કાઢી નાખો. તો આ રીતે
જુલાઈમાં, ઓગસ્ટમાં, સપ્ટેમ્બરમાં દરેક મહિનાની અંદર આવા પ્રસંગો બન્યા. તો આ તો નોંધ લેવાય, એ સિવાયના પણ ઘણા પ્રસંગો એ નોંધાયા વિનાના પણ રહી ગયા હશે. પણ આપણને એની ઉપરથી ખ્યાલ આવે છે કે સ્વામી બાપાએ ક્યારેય પણ પોતાને પડતી તકલીફો વિશે એવી ફરિયાદો કરી નથી, અને કેવળ ભક્તોને રાજી કરવા માટે એમણે જે વ્યવસ્થા ગોઠવી હોય, જે સગવડ આપી હોય, એમાં રહીને બધું કાર્ય કરીને આ સત્સંગ વિસ્તાર્યો છે. નહીં કોઈ ફરમાઈશ કે નહીં કોઈ ફરિયાદ, કેવળ પરમાર્થે કરેલા આ વિચરણરૂપી ભગીરથ પુરુષાર્થથી સ્વામીશ્રીએ સમગ્ર વેસ્ટ રિજનમાં સત્સંગની ગંગા વહાવી. પ્રેમ વરસ્યા પગલે પગલે અમને નિજ નામાની, સાથ નિભાવ્યો ડગલે ડગલે, હાથ અમારો થામી. પ્રેમ વરસ્યા પગલે પગલે અમને નિજ નામાની, સાથ નિભાવ્યો ડગલે ડગલે, હાથ અમારો થામી. હાથ અમારો થામી, હાથ અમારો થામી. જીવના સાચા સ્નેહી મળ્યા, જીવના સાચા સ્નેહી મળ્યા, અહો ભાગ્ય આવા. ઉપકાર અમ પર પ્રમુખ સ્વામી આપના અપાર. સ્વામીશ્રી કેવળ હરિભક્તોના ઘરો સુધી જ નહીં, પરંતુ તેમના હૃદય સુધી પહોંચ્યા. નિસ્વાર્થ પ્રેમ આપ્યો, ખૂબ કાળજી લીધી. અરે, એક સ્વજન કરતા પણ વિશેષ રસ લઈ તેમના વ્યવહારની ચિંતા કરી. સ્વામીશ્રી હરિભક્તોના એવા તો આત્મીય બની ગયા હતા કે તેમના જીવનની નાની મોટી તમામ બાબતો સારી રીતે જાણતા હતા. તે પછી તેમનું નામ હોય કે ઠામ, લાગણી હોય કે માગણી, સુખ હોય કે દુઃખ, સ્વામીશ્રી તેમને અને તેમના પરિવારને સુપેરે ઓળખતા અને સમજતા. ફોન દ્વારા, પત્રો દ્વારા કે અંગત મુલાકાતો દ્વારા એમણે લીધેલી સંભાળથી હરિભક્તોના હૃદય ભાવભીના થયા, અને સ્વામીશ્રીની આવી કૃપાના બળે એમના જીવન આકાર પામતા રહ્યા. સ્વામીશ્રીનું અસ્તિત્વ જાણે હરિભક્તો માટે જ હતું. સજે સજે યાદ આવે કે 1991 અંદર પ્રમુખ સ્વામી મહારાજ એલએમાં પધારેલા. તે વખતે સ્વામીશ્રી મંદિરથી બહાર સ્વામીશ્રી કંઈક કામ પ્રસંગે જવાનું થયું. પછી એ લોકો પાછા આવતા હતા ત્યાંથી, ત્યારે કોઈએ કીધું કે જીતુભાઈનું ઘર અહીંયા આગળ છે, તો સ્વામી કે લઈ લો. તો તે વખતે સ્વામીશ્રી જીતુભાઈને ઘરે ગાડી લેવડાવી. જીતુભાઈને ઘરે ગાડી ગઈ તો ત્યાં તો કોઈ નહીં. એ બંને જણા સ્વામીશ્રીનો લાભ લેવા મંદિરે ગયા હતા, અને મંદિરે ઉત્સવ હતો એમાં ગયા હતા. સ્વામીશ્રી કંઈ વાંધો નહીં, ઘર તો છે ને કે. સ્વામીશ્રી ગાડીમાંથી ઉતર્યા. આગળ તો ગાડીનું બારણું બંધ, પાછળ જોયું ખુલ્લું હતું. એટલે બાપા કહે કે ચલો આપણે કે પાછળ જઈએ. તો ફોર્ચ્યુનેટલી ઇટ વોઝ અ ગાર્ડન ડે, એટલે મેં બેકેડ ઓપન રાખ્યું હતું ત્યારે. એટલે સંતો બધા ઓપન કરીને પાછળ ગયા બધા. તો પાછળ બેકયાર્ડમાં ગયા. બેકયાર્ડની અંદર હિંચકો હતો, હિંચકા પર ઠાકોરજીને પધરાયા.
સ્વામીશ્રી પોતે બિરાજમાન થયા અને યોગીચરણ સાંઈને ખાસ કીધું, સાંઈ કે યોગી ફોટો લઈ લો, કે સાંઈ કે યોગી ફોટો લ્યો અને ખાસ જીતુભાઈને આપજો, કે મોકલાવજો, એને સ્મૃતિ રહે કાયમી. પછી ફોટો પાડીને પાછા સ્વામી બહાર આવ્યા. પછી પાછા ફ્રન્ટ ગેટ રોડ પાસે આવ્યા, ચાંદલો કર્યો, સાથીઓ જેવું આમ કેમ કર્યું, અને પછી ત્યાં ઊભા રહ્યા અને ત્યાં પાછા યોગીચરણ સ્વામી કે ફોટો પાડ પાછો. એ પાછો ફોટો પડાયો ત્યાં ઘર પાસે. અને પછી સ્વામી પછી મંદિર આવ્યા. પછી આવીને મને કહું તો આ ઘરે જઈ આવ્યો કે હું તો ઘરે નહોતો, તો કે અમને ખબર છે તું નહોતો, કે હવે આવી વસ્તુ ભૂલાય તમારાથી. તો હું આર્ગ્યુ કરું સ્વામીને કે સ્વામી મારી આરતી પડી. પછી સ્વામી પછી એકદમ ભાવમાં આવી ગયા બાપા, અને પછી એમણે મારો આ હાથ પકડ્યો આમ, અને બીજો હાથ આમ પકડ્યો એમણે, અને પછી મને કહ્યું બોલ તારે પૈસા જોઈએ છે કે શાંતિ જોઈએ છે? એટલે હું એકદમ આમ જસ્ટ આઈ લિટરલી ક્રાય. પછી બાપાને મેં કહ્યું કે જસ્ટ ટેલ મી, એટલે બાપાને મેં એવું કહ્યું કે તમે જે કહેશો હું સ્વામી કરીશ. તો કે તારે કશું જ કરવાનું નથી, આ જ કરવાનું છે છેક સુધી, કે છે, અને અમે તારી ટેક કેર કરીશું, કે છે, તારા માટે અને તારા બાળકો માટે હું પ્રાર્થના કરીશ, હું માળા કરીશ, કે છે. એટલે હું ઓફિસમાં આવ્યો ને તો માય સેક્રેટરી વોઝન્ટ ધેર એન્ડ માય ફોન રેંગ. એટલે આઈ પિક્ડ અપ ધ ફોન અને કહે કે હું પ્રમુખ સ્વામી. સો આઈ પુટ ધ ફોન. મેં કીધું સ્વામી 1 મિનિટ ઊભા રહો, હું આ બીજા ફોન પરથી લઉં છું. ઓફિસમાં ગયો, દરવાજો બંધ કર્યો, અને ધેન every single thing that was going through my mind, he started saying it. કે બધાને માફ કરી દે. I know exactly what you're doing. Nobody has to tell me what you're doing. અને આ સેવા અમારી ને મહારાજની ઈચ્છાએ તને અમે આપી છે, અને 2 પગ જમીન પર રાખ અને તું સેવા કર, મારો ખૂબ રાજીપો છે. This is what he said. I mean, it's out of the blue. And these were everything that was going through my mind, he was reciting it. In 2007, when Pramukh Swami Maharaj came to San Jose for the Murti Pratishtha, my dad actually brought me to Bapa to get my Vartman because I was only 2.5 years old at the time. જ્યારે વર્તમાન ધરાવવાના હતા એટલે મેં કુશનો ડાબો હાથ આગળ કર્યો, તો બાપાએ કીધું કે ના ડાબા હાથે નહીં, કારણ કે સ્વાભાવિક છે જમણા હાથે તો એને તકલીફ છે જ, એટલે એ તો અપાય એવો હતો નહીં. But Bapa seeing this, he immediately put my left hand away and he brought my right hand out instead. And I still can't hold any water on my right hand, right? So that wouldn't work out. So what Bapa did is he took like special amount of time and he continuously poured water on my hand as we were saying the shloks. So instead of just pouring it there and leaving it there, he made sure that the water can stay by continuously pouring it 1 spoon at a time over and over again so that there's continuously water left on my hand. એટલે આપણને એ પણ એક બાંહેધરી આપી કે આ હાથની અંદર હું શક્તિ પૂરી રહ્યો છું, એટલે તમે ચિંતા કરશો નહીં. 2005માં તે વખતે મને કેન્સર થયેલું મોંમાં, જીભ ઉપર, અને તે વખતે બાપાને મેં ફોન કર્યો, બાપા કે કેન્સર થયું છે, શું કરું? બાપા કે ડૉક્ટર જેમ કહે એમ તમે કરો. એટલે પછી અમે ડૉક્ટરને વાત કરી, કે ડૉક્ટર કે તમારી જીભ પર થઈ ગઈ છે, એટલે જીભ તમારે કાપી નાખવી પડશે. તો બાપાને ફોન કર્યો, બાપાને ફોન પર વાત થઈ, બાપા ડૉક્ટર આવું કહે છે આપણે ઓપરેશન કરીશું, જીભ કાપવાની વાત કરે છે, અને કદાચ મારો જીભ તો બોલીશું. અને તે વખતે બાપાએ ફોનમાં મને એટલો આશીર્વાદ આપ્યો કે પંકજ, યોગી બાપાના હાથ આવી પછી આ હાથ છે, તને કશું થશે નહીં, કશું બોલવામાં કોઈ પ્રોબ્લેમ થશે નહીં. તો હું બહુ ચિંતા કરું, ખૂબ ચિંતા કરું. અને બાપા અટલાદરા કરું ને, અટલાદરા મંદિરમાં હશો, નારાયણચરણ સ્વામીએ વાત કરી કે આ નટુ છે ને પંકજની બહુ ચિંતા કરે છે. એટલે મને બોલાય, એટલે મારો હાથ ઝાલ્યો, તો મને એવો હાથ ઝાલીને ખેંચ્યો ને તો હું એમના ટેબલ ઉપર જ પડી ગઈ. શી કહે એટલી બાપાની તાકાત ક્યાંથી આવી મને ખબર જ ના પડી. તો મને કહેતું તું કોની ચિંતા કરે છે? કે પંકજનો બાપ તો હું છું, તું નહીં. છોકરાની ચિંતા બાપ કરે, બીજા તાર શું કરે, શું જરૂર? તું એનો ચો બાપ છે તું કરે છે ચિંતા? મેં કહ્યું બાપને કે ના તું બાપ નહીં એનો. મને ચોખ્ખું કીધું. એ ટાઈમ મને કીધેલું, શું કીધેલું? મહારાજ મારા પંકજને મટાડી દો. અને તે વખતે મારી ઓપરેશન થઈ ગયું,
40% મારી જીભ કપાયેલી છે અત્યારે, અને જે આ બાપાના આશીર્વાદથી હું આંસુ ભૂલી શકું. એટલે ડૉક્ટરે એ વખતે જ્યારે ઓપરેશન પતી ગયા પછી હું ડૉક્ટર જે બોલ્યો તે ડૉક્ટર પોતે સર્જન એ સરપ્રાઈઝ છે, એ વસ્તુ કઈ રીતે બોલે જશે. મારા ખ્યાલમાં મારી તો આંસુ સ્પષ્ટ ના બોલી શકે. 1984 અમારા પિતાજી ધામમાં ગયા ત્યાર પછી પ્રમુખ સ્વામી મહારાજ જ અમારા પિતાજી જેવા રહ્યા છે, એટલે જ આપણે બધા બાપા કહીએ છીએ. પણ ખરેખર પ્રમુખ સ્વામી મહારાજ અમારા માટે તો બાપા જ છે, કે અમારા પિતાજી જ છે. અને એકવાર એમણે અમારા ઘરે 1988માં આવ્યા ને ત્યારે કહ્યું પણ છે, બાપા એવું બોલે કે ભાણાઓને બોલાવો. એટલે અમને 3 ભાઈઓને બોલાવ્યા. અમે બેઠા અને બાપાએ મારા ખભા પર હાથ મૂકીને કહ્યું કે જો તમને મારા બાપુજીની થોડી હિસ્ટ્રી કહી બધી, ને કે જો હવે જગુભાઈ અમને સોંપ્યા છે તો તમે સંપીને રહેજો. ત્યારે અમે 3 ભાઈઓ જ હતા અને બાપાએ બધી થોડી ડિટેલમાં વાત કરી કે બાંધછો કરી લેજો, તું મોટો છે, તું સમજજે, જો કંઈ થાય તો કે કંઈ ભૂલચૂક કોઈ હોય તો બાંધછો કરો, કે જેથી કોઈ કુટુંબમાં સંપ તૂટે નહીં. એવું વ્યવસ્થિત સમજાયું કે કેવી રીતે સંપ રાખી શકાય. એ દરમિયાન પછી બાપા ત્યારે વિદેશ યાત્રામાં હતા. 1988માં જ્યારે દુષ્કાળ હતો ને ત્યારે પછી બાપા વિદેશ યાત્રાથી પધાર્યા ને એટલે ત્યાં આટલા પધાર્યા એટલે બાપાએ મંદિર જવાને બદલે પહેલાં સીધા બાપા કેટલ કેમ્પમાં પધાર્યા. અને કેટલ કેમ્પમાં એ ફર્સ્ટ ટાઈમ મેં ત્યારે દર્શન કર્યા બાપાના. તો બાપાએ આખું કેટલ કેમ્પનું નિરીક્ષણ કર્યું. પછી સભા પૂરી થઈ એટલે બધા લાઇનમાં બાપાના દર્શન કરવા જતા હતા. ત્યાં જ્યારે હું દર્શન કરવા ગયો ને ત્યાંના રાજેશ્વર સ્વામી કોઠારી હતા. એમને બાપા પાસે પરિચય કરાયો કે બાપા આ સૌથી નાનામાં નાનો કેટલ કેમ્પ છે, સૌથી હાઈએસ્ટ કલાક એને સેવા કરી શકે. તો મારો જભો અહીંયા હું સેવા કરતો હતો ને તો બળદની જોડે બધું કંઈક કાણું પડી ગયેલું, કારણ કે હું કપડાં તો લઈને નહોતું ગયો અને સંતોએ મને રોકી પાડ્યો. એટલે બાપાએ અંદર મારા જભામાં આંગળી ફેરવી. સ્વામીએ કીધું કે આની સેવા ખૂબ કરી. તો બાપાએ તરત કીધું કે આની સેવા કરી છે તો તમે એનું કેમ ધ્યાન ન રાખ્યું. સ્વામીએ તરત આમ કાળજી લીધી અને એનું નાનામાં નાની વસ્તુની કે મારો જે સદરો એક ફાટેલો હતો તો એ સ્વામી એની પર ધ્યાન રાખીને આમ ફિંગર ફેરવી અને બાપાએ સ્મૃતિ આપી અને એનો કાયમ એ અંદર કે કાળજી લીધી કે નાના હરિભક્તોની કે જે કોઈ આવું ધ્યાન ન રાખે, પણ પ્રમુખ સ્વામી મહારાજ કે નાના નાના હરિભક્તોનું આવું ધ્યાન રાખતા. 94માં મારે થોડા પ્રશ્નો થયા હતા. એટલે મેં કહ્યું બાપા આપણે થોડા પ્રશ્નો છે, મળવું છે તમને. એટલે નાનચંદ સ્વામી મને અરેન્જમેન્ટ કરી આપી કે બાપાને તું મળે એમ. બાપાને મળ્યો, બાપાને બધી વાત કરી, અંગત વાત હતી કે સ્વામી આ બધું છે, આમ છે. તો મને કહે કે આપણે બધા બેઠા હતા, પછી બધાને કહ્યું તમે બધા બહાર જાઓ, અમારા ઓપનને મળવું છે. બાપા આવું બોલ્યા. એટલે મને આમ સ્ટ્રાઇક થઈ નહીં. એટલે મને પછી કોકે કે તમારે એમના ઓપન એટલે કોણ એમ. એટલે મેં કહ્યું મારું કામ છે નામચંદ સ્વામી કે ઓપનનું કામ છે એમને. એટલે બેઠો પછી બધી વાત કરી મારી અંગત સ્વામી, આ પ્રશ્ન છે, શું કરવું ખબર નથી પડતી. એટલે સ્વામી મને બધું માર્ગદર્શન આપ્યું મને. જાણે એટલે ત્યારે મારાથી એ જ બોલી ગયું છે કે બાપા મારે બાપને જોયા નથી, તમને જોયા છે, એટલે તમે જેમ કહેશો મારે કરવું છે. એટલે બાપા કહે કે સારું, બધું માર્ગદર્શન આપ્યું મને. પછી આમ થોડો ઊભો થયો, હું બહાર નીકળતો હતો, આમ દરવાજામાંથી બહાર નીકળતો તો આમ થોડો ઇમોશનલ થઈ ગયો હતો. પણ બાપા છે મારી સામે જોયા જ રાખતા હતા. એટલે મેં આમ દ્રષ્ટિ પાછળ કરી, બાપા સામે દ્રષ્ટિ કરી. એ બાપા મારી સામે જોઈને સ્મિત કર્યું. બાપા કે વ્યાધિ ના કરીશ, હું બેઠો છું. બાપા આવી રીતે 2 વાર બોલ્યા કે હું બેઠો છું. અને 96ની અંદર આપણે પ્રફુલભાઈ પટેલ ખરા ને, એ મારી ઓફિસે આવીને બેસતા કાયમ. એટલે પ્રફુલભાઈ પટેલે મને કીધું કે તમે બાપાના એટલે અમારી મંદિરની અંદર અમારા બાપા આવ્યા છે તો તમારી સેવાની જરૂર છે. તો કે 7 જ દિવસ છે. હું 7 દિવસ હું તો ના આવું. તો કે 2 દિવસ માટે આવો. પછી અમે કીધું 2 દિવસ માટે આવીશ ચલો. પણ પછી પહેલે દિવસે આવ્યા ખરા અને ત્યારે પહેલેથી મને તમાકુની બહુ ટેવ અને એટલે બધી આદત ખરાબ હતી જ મારી જોડે. ખાવું પીવું દારૂ બધું ચાલુ જ હતું ને તમાકુ એટલી જ. પછી બાપા છેલ્લે દિવસે બીજા દિવસે નીકળી જવાના હતા. એટલે બાપા નીકળવાનું નક્કી થયું. એટલે પછી પ્રફુલભાઈ કહે કે હવે આપણે છે ને કાલે બાપા નીકળી જવાના, એટલે તમે આજે છે ને આપણે બધાના આશીર્વાદ લઈ લઈએ. હું મારે ત્યાં આશીર્વાદ લેવાના નથી, મારે ત્યાં આવું નથી. તો કે આપણે અંદર જ જવાનું કે બહાર જ ઊભા રહેવાનું. તો એ સભા હોલમાં જવા માટે નીકળવાનું જે બરાબર બાપા જ્યાં જમતા હતા ને તે પેલો બીજો હોલ આવ્યો ને પાછળ, ત્યાં આગળ અમને ઊભા રાખ્યા. બાપા એ દરવાજામાંથી બહાર નીકળે તો અમે બંને સામ સામે બધા ઊભા હતા. તો અમે નીકળીએ ને બાપા બહાર આવ્યા
અને પછી આમ જેવા આવ્યા ને તો હું આમ આ બાજુ હતો અને જયેશ ને જીત ને એ લોકો સામેની સાઈડે ઊભા હતા, એટલે એની સાથે વાત કરતા હતા. અને મારી જોડે આ બાજુ મારો હાથ છે ને એમનાથી મારો હાથ પકડી રાખ્યો હતો, મારો કાંડું પકડી રાખ્યું હતું. એ હજી મને યાદ છે કે આમ કાંડું મારું પકડી રાખ્યું બરાબર. હું કંઈ સમજતો તો હતો જ નહીં કે આ શું કહે છે. અને પછી એકદમ મારો હાથ પકડેલો હતો ને મારી સામે જોયું આમ. એ જે હાથ પકડ્યો ને અને જે આંખમાં આંખ નાખી ને એ દિવસથી મારે તમાકુથી માંડી બધું છૂટી ગયું. પપ્પાની તબિયત લંડનમાં થોડીક બગડી, એટલે his diabetic control got worse and it came to a point that he had to be on dialysis 3 times a week. But when he met Bapa in 2006 during his seva, એમને પટેલ કહીને બોલાવતા હતા, બાપા પટેલ સાહેબ આવે અમને એટલે સેવા કરતા હતા. આખો દિવસ મંદિરમાં જ રહેતા હતા ત્યાં આગળ લંડનમાં. એટલે પછી જ્યારે આ વાત કરી કે આવું છે એટલે બાપા કે ચાલો પટેલ ઊંચું કરો, તમને શું શું તકલીફ છે. એટલે પછી આમ ડાયાલિસિસ એરિયા એટલે પેટ આગળ ને બધે બાપાએ હાથ ફેર્યો. હવે ડાયાલિસિસનો પ્રોસેસ એવો હતો કે કિડની ફંક્શન એકદમ ડિટિરેટેડ થઈ ગયું હતું. પણ પછી જ્યારથી બાપા સાથે આ વાત થઈ અને આવી રીતના આશીર્વાદ આપ્યા, હાથ ફેર્યો અને બધું, તો પછી બીજી વિધિન 2 weeks he went for dialysis and the doctor said your kidney functions improving now, you only need to come twice a week. પછી 2 week ગયા, પછી કે you only need to come once a week. અને પછી ના 2 week પછી એ કહે છે કે you don't need to be on dialysis. એટલે doctors themselves couldn't figure it out કે આનું કિડની ફંક્શન કેમ એકદમ આટલું ઇમ્પ્રૂવ થઈ ગયું કે he doesn't need to be on dialysis. જેવા ગઢડા ગયા અને આરતીના દર્શન કરવા છેલ્લા પગથિયે ગયો અને સ્ટ્રોક, બ્લડ લોક થઈ ગયો અને ત્યાં છેલ્લા પગથિયેથી પડ્યો નીચે, એટલે સીધો જ આમ એ થઈ ગયો. એ વખતે આ જે હૃદયના ધબકારા હાથ જે મૂકે ને તો આટલો અડધો પોણો ફૂટ ફેંકી દે એટલું હાર્ટ જોર પ્રેશર મારે. એ લોકોએ પછી રાત્રે પાછો બાપાને ફોન કર્યો કે આવી રીતનું છે. તો બાપાએ પછી કીધું કે સવારે સારંગપુર સ્મૃતિ મંદિર આગળ દર્શન કરીને પછી મળીને જજે, પછી જ લઈ જજો કૃષ્ણા હોસ્પિટલમાં. રાત સવારે સ્પેશિયલ સ્મૃતિ મંદિર લઈ ગયા, એટલે પછી બાપાએ ત્યાં આશીર્વાદ આપ્યા, છાતી ઉપર 3 વખત હાથ ફેરવ્યો. પછી બાપાએ છેલ્લે 3જી વખત જે હાથ ફેરવ્યો ને તારા બાપા બોલ્યા કે જાઓ તારા 0 થઈ ગયો. અને સીધા ગયા અમે કૃષ્ણા હોસ્પિટલમાં. તુષારભાઈએ બધું એન્જિયોગ્રાફી કરી, હાથ એ બધું કર્યું, કમ્પ્લેટ ચેક કર્યું બધું. તો કે આનું જે રિપોર્ટ જૂના છે એમાં ને આમાં તો ઘણો ડિફરન્ટ આવે છે. તરત જ્ઞાનેશ્વર સ્વામીને ફોન કર્યો કે આમાં તો કંઈ દેખાય. તરત એમને કીધું કે તો બાપાના આશીર્વાદ છે ને બાપા એવા આશીર્વાદ આલ્યા 0 થઈ ગયું. તો કે બરાબર આ પ્રગટનો મહિમા. 2004માં સ્વામી અહીંયા આવ્યા હતા, રાઈટ? એન્ડ આઈ થિંક સત્ય વોઝ year and month, one year and month. અને એ વખતે આઈ થિંક ફર્સ્ટ ટાઈમ આ લોકો પેલી સુવર્ણ તુલા કરવાનો પ્લાન કર્યો હતો. એટલે તુલાને બધું ગોઠવાઈ ગયેલું. પૂજા પત્યા પછી બાપા પાછા આવ્યા, એટલે પછી તુલાનું આખું ચાલુ કર્યું. એટલે પછી એને બેસાડ્યો, પણ થોડો સત્ય હેવી હતો, રાઈટ? એટલે એને બેસાડવાની જગ્યાએ આડો કરે સુવાડ. યુઝલી બધા નાના છોકરાને સુવાડી દે, એટલે હી વોઝ કાઇન્ડ ઓફ બિગ. એટલે એનો માથું ને બધું પેલો એની બહાર રહે. એટલે હી સ્ટાર્ટેડ ક્રાઇંગ લાઈક ક્રેઝી. એટલે બહુ રડવા માંડ્યો. પછી બાપા તો આમ બધા હાથ ફેરવતા હતા કે તું રડે શું કરવા, તો તારા આનંદનો પ્રસંગ છે, આમ છે ને તેમ છે, બધી વાતો કરતા હતા. પછી બહુ રડતો હતો એટલે પછી મેં અંદર લઈ લીધો. એટલે પછી તેની ઉપર એટલે એકદમ શાંત થઈ ગયો. પછી એ વખતે બાપા બોલ્યા કે તું રડે શું કરવા, તારો છેલ્લો જન્મ છે. 2010ના મે મહિનામાં મને એક ક્રોનિક બીમારી થઈ, અલ્સરેટિવ કોલાઇટિસ. શરૂઆતમાં તો ખબર જ નથી પડતી ડૉક્ટરને. પછી ફાઇનલી લોટ ઓફ ટેસ્ટ કર્યા અને લગભગ 2 મહિના પછી ખબર પડી. દે સ્ટાર્ટેડ મી ઓન પિલ્સ વિચ ઇઝ હેવી ડોઝ, જે મને એવું લાગ્યું કે આ આગળ વધારે મને નુકસાન કરશે. એટલે આ બધું આમ એવું થયું ને કે આઈ વોઝ રિયલી સ્ટ્રેસ્ડ આઉટ. એટલે પછી મેં વિચાર કર્યો કે આપણે ઇન્ડિયામાં બાપાને જઈને મળું અને એમનું ગાઈડન્સ લઉં. એટલે તરત જ ઓગસ્ટ મહિનાની અંદર હું બાપાને મળવા ગયો. અને એ વખતે આમ બાપાને બધા બહુ નજીક નહોતા મળતા. દેર વોઝ અ ટેબલ
અને બાપા તો ઘણા ફાર હતા. તો મને તો એવું એક્સપેક્ટ જ નહોતું. બાપાએ એટલું શાંતિથી સાંભળ્યું આખી બીમારી, મારો પ્રશ્ન, અને આમ કહીએ ને કે દેટ વોઝ ધ મોમેન્ટ કે મને બધો મારો આખો સ્ટ્રેસ અને જે કહીએ ને એકદમ હળવો ફૂલ થઈ ગયો. અને સ્વામી બાપાએ એ દિવસે મારા 4 અંગ ઉપર ટચ કર્યો. મને આમ ઓલ ધ વે સ્વામી બાપાએ પોતાનો હાથ મારા શરીરને ટચ કર્યો, આમ પેટના ભાગમાં, પછી માથે, ખભા ઉપર અને હાથ પકડ્યો. એટલે ઓલ 4. એટલે આમ પછી આમ જ્યારે હું બહાર નીકળ્યો ને, આઈ વોઝ સો રિલેક્સ્ડ. વિધિન 3-4 months માય હેલ્થ સ્ટાર્ટેડ ઇમ્પ્રુવિંગ. મારું જે 20-25 પાઉન્ડ વજન ઓછું થઈ ગયું હતું, એક આવી તો ગયું ને બીજા 20 પાઉન્ડ વધી ગયું. એટલે કહીએ ને કે બાપાએ આમ દ્રષ્ટિ કરી હોય કે એ ઉપર જ મને પછી સારું થઈ ગયું. So 1988, I was 12 years old. I came from the Bay Area, came to Whittier, to our mandir to take Bapa's lab. I stayed for a week, and I had brought an audio recorder with me. So every chance I got, I would record bhajans, kirtans, and katha. And so every morning after Bapa's puja, Swami would do Vacharmud Nirupan or Swaminivad Nirupan. And so the barracks would sit in the front and we would listen. So I would sit with the barracks from LA and I'd have my recorder out and I'd be recording Swami Bapa's Katha. And I had the 90-minute Sony tapes. So I would make sure that the side wouldn't run out during this Katha. But one day I forgot to check. And so mid Katha, the tape ran out, the side ran out. And so I panicked. I pressed eject, I flipped the tape, I pushed it back in, pressed record again. So that whole process took like about 7-8 seconds. And when I looked up, I saw that Bapa had paused his katha for me. And then as soon as I finished changing the side of the tape and pressing record, then he started his katha again. So that meant the world to me. That was just amazing that everyone in the room mattered to Swami, not just the grown-ups, but the kids as well. 2014, we know Swami wasn't, he's not able to talk and he was having a hard time. But you guys remember that night the Swami comes out on the wheelchair. It's 1:30 in the morning? I forgot, whatever. It was really late. But we were backstage and we were mixing, we had this stuff going on. And my wife had brought Nai and given Nai to me, my arms, as Swami was going back. So it's early in the morning. I have Nai with me. And, as Swami goes back, so I'm like, I'm going to take this chance to let Nai get darshan, right? And Swami, as he's coming, and Swami, he can't really move his arms up, but Swami, for some reason, he makes a lakku, right? So Narayana Swami stops. And he's trying to say something. And I couldn't catch it, but all I caught at the end was just something. And then he looks at Nai, and he says, just something. And I have the video. So one of the guys that comes behind me, but Baba goes, oh, Manushri Dharai. And there's no need for him to, and he had that time, right? And then the fact that he looked at Nai and he says, just something, that same thing, that what I'm missing and what I'm not able to do possibly is giving to my son. So જાણે પોતાના જ સંતાન ન હોય તેવો પ્રેમ સ્વામીશ્રીએ આપ્યો. તેઓએ લીધેલ દરકારથી વેસ્ટ રિજનના ભક્તોના જીવન ખીલી ઉઠ્યા. આત્મપણ પોષ્યા ગુરુ આપે સત્સંગનો રસ પાહી ઓ સત્સંગનો રસ પાહી. ब्रह्मानंदे महालता कीधा ब्रह्मानंदे महालता कीधा स्वस्वरूप ओळखावी स्वस्वरूप ओळखावी स्वस्वरूप ओळखावी. निर्भयने सुखिया करी दीधा
सरयुधाम उद्धार उपकार अम पर प्रमुख स्वामी अपना अपार। સ્વામીશ્રીના પ્રેમના ધસમસતા પ્રવાહમાં અનેકના સંશયો તણાઈ જતા. જ્યાં પ્રેમનું પ્રમાણ અને ઊંડાણ વધે ત્યાં વ્યક્તિ વચ્ચે અંતર ઘટે અને આવરણો હટે. સ્વામીશ્રી પણ હરિભક્તોથી એટલા નિકટ આવી ગયા કે નિજ સ્વરૂપને ઢાંકી રાખવા સતત જાગ્રત હોવા છતાં પોતાના વહાલ સોયા ભક્તો પર તેમની અકારણ કરુણા વરસી પોતાની સાચી ઓળખ કરાવી. જેમ જેમ સ્વામીશ્રીનું વિચરણ આ વિસ્તારમાં વધતું ગયું તેમ તેમ અનેક પ્રસંગોએ સ્વામીશ્રીએ પુરુષોત્તમ ભગવાનના પ્રગટ સ્વરૂપ સમા સંત તરીકેની પોતાની ઓળખાણ કરાવી. સ્વામીશ્રીના હૃદયથી આવતા એ ઉદ્ગારો ખૂબ નિર્મળ અને સાહજિક હતા. વિટિયરના મંદિરથી લઈને પામ સ્પ્રિંગ્સના પર્વત સુધી સ્વામીશ્રીએ અનેક સ્થળોએ પોતાના સ્વરૂપની સ્પષ્ટ વાત કરી. સિદ્ધાંતિક વસ્તુ છે. આ સિદ્ધાંત પ્રમાણે આપણે કરીએ છીએ. કોઈ અક્ષરથી પર જ પુરુષોત્તમ છે. જેટલો મહિમા તમે કહી શકો અક્ષરનો જ કહી શકાય. એનો પાર પુરુષોત્તમ નાનો પાર પામી શકાતો જ નથી. એ તો નેતિ નેતિ અપરંપાર પાર વસ્તુ છે. જેટલું તમે મહિમા જેટલી મોટપ હોય અક્ષરની જ મોટપ આવી શકે. અક્ષરથી પર મહારાજ એટલું જ કહી શકાય. એટલે અક્ષરની મોટપ આટલી મોટી જબરજસ્ત છે કે અનંત કોટી આ બ્રહ્માંડ આ બધા મહાવિષ્ણુ બધા જે અવતારો છે ને એ બધા બ્રહ્માંડોની રહે છે. એ વચનાવટની અંદર શ્રીજી મહારાજ લખ્યું છે કે અનંત કોટીમાં જે બ્રહ્માંડ કેટલા અનંત કોટીમાં જે બ્રહ્માંડ એ અક્ષરના એક રૂવાળાની છે ઉડતા ફરે છે. મારે ચોખ્ખું લખ્યું નિર્વિકલ્પ નિશ્ચયનો અર્થ બતાવ્યો કે અષ્ટાવરણ યુક્ત એવા અનંત કોટી બ્રહ્માંડ કેટલા અષ્ટાવરણ એટલા પ્રકૃતિ પુરુષ બધું આવી ગયું. અષ્ટાવરણ યુક્ત એવું જે અનંત કોટી બ્રહ્માંડ એ પુરુષો એ અક્ષરના એક રૂવાળાની અંદર ઉડતા આ એક રૂવાળું અક્ષરનું રૂવાળું કહેવાય. આ રૂવાળું એટલે આવું રૂવાળું રૂવાળાની વાત કરીએ ને કે રૂવાળું એટલે શું પાછું ખબર ના પડે. અક્ષરનું રૂવાળું બહુ મોટું છે એટલે કહેવાનું છે એ એવા એક રૂવાળાની અંદર આટલા બધા ઉડતા ફરે છે. એટલે અક્ષરની મોટપ કેટલી છે મારા સમજાય. આ વખતે અક્ષરધામમાં જઈને બેસવું છે ને અક્ષરધામમાં સુખ લેવું છે. બીજું કાંઈ કરવું છે નહીં. શું અક્ષરધામ જોયું? પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ 1984 પરદેશ પ્રવાસમાં હતા ત્યારે એલએ પધારેલા અને 28મી ઓગસ્ટના દિવસે હરિભક્તોએ વિનંતી કરી કે એલેથી 100 માઇલ દૂર પામ સ્પ્રિંગની પાસે એક 10,000 ફૂટ ઊંચો પર્વત છે અને એની ઉપર આપણે ત્યાં જઈએ અને ત્યાં ઉત્સવ કરીએ. And you have to go through tram aerial from bottom to the top is about 2.5 miles. And traveling that far and the tram goes around. So you can have a nice beautiful view. So we went on the top. It was a small jigga on the top of the mountain. So you can see everything. ત્યાં આપણે સ્ટેપ ચડીને ઉપર જવાનું હતું અને તે વખતે અમે બધા ત્યાં પહોંચ્યા બધા બાપાને અમે બધા અને સ્ટેપ ચડવાનું છે. બાપાને અમે બહાર કેફેટેરિયા ત્યાં પર કેફેટેરિયા હતું અને ત્યાંથી અમે સ્ટેપ ચડવા ગયા અને જે સ્ટેપ જોયા એટલે બાપા ત્યાં ઊભા રહ્યા કારણ કે એમને પેલું બ્લડ પ્રેશરના હિસાબે જરા એવું હતું ને મને વાત કરી કે જાઓ આપણે કે કેફેટેરિયામાંથી ખુરશી લ્યા પંકજ એટલે ખુરશીમાં બાપાને બેસાડ્યા અને બે અમે હાથ પકડીને બાપાને ઉચકી છે આપણે ઉપર લઈ ગયા. અને એ સભામાં પછી પૂજ્ય યોગીચરણ સ્વામીએ એક કીર્તન ગાયું પુરુષોત્તમ બોલ્યા પ્રીતે. બહુ અદ્ભુત એ આ મહિમાનું આ કીર્તન છે અને એ સાંભળી અને બધા ખૂબ રાજી થઈ ગયા
Bapa was sitting down a little bit higher. There was some kind of stone there. Bapa and Vivek Swami was closer to him. And we had few kids. And I was sitting all the way in the back, taking care of kids so nobody fall down. So, Sabha Chali. Then after bhajan, kirtan, ne badhu thayu. After half an hour, Bapa got up. And he says, Govind, come here. I said, I'm taking care of kids here, Swami. They say, no, you come here. So then I went there. Pachi Bapa was up. And pachi મને કહે છે કે જો દૂર દેખાય છે with his finger and his hands. પછી સ્વામીશ્રી પણ ખૂબ પ્રસન્ન જણાતા હતા અને અચાનક સ્વામીશ્રી વખત બોલ્યા એટલું ક્યાં છે કે આમ જવાનું આકાશમાં આમ તો દેખાય તો શું દેખાય તો વાદળ બીજું કંઈ દેખાય યાર કારણ કે ઉપર છે એ આપણે દેખાતા નથી અહીં બેઠા એ મનાતા નથી. આમ સ્વરૂપની ઓળખાણ એ 100 શબ્દોની અંદર એમણે એ વખતે ત્યાં કરાવેલી હતી. ત્યાં આગળ સ્વામી અમે લોકો જઈએ છીએ ફિનિક્સ પ્લેનમાં. અત્યારે ટાઈમ થઈ ગયો છે, નીકળીએ. સ્વામી રૂમાલ બાજુ પડેલો બીજો રૂમાલ ઉઠાવીને કહે કે આટલી સેવા કરતા જાઓ. એટલે હું ગુણાતીત સ્વામીની મૂર્તિ લૂછવા માંડ્યો. લૂછતા પાછું જૂનું જે વસ્તુ આવી ગઈ કે આ તો આરસની મૂર્તિ છે એવું મનમાં થયું. એ સ્વામીનો અંગૂઠો દબાયો, ખૂબ ગુણાતીત સ્વામીનો જમણા પગનો અંગૂઠો મારા ઢાંકેલો રૂમાલથી, કોઈને ખબર ના પડે. હું જાણું, ગુણાતીત સ્વામી જાણે, જો એમાં મૂર્તિમાં હોય તો. ત્યાં તો સ્વામી બાજુમાં મહારાજનું મુખ લૂંટતા પગ ઊંચો કરી દે, જમણો પગ. મને કે આચાર્ય આસ્તે કહે છે. મેં કહું આસ્તે કેમ? તમને ખબર પડે જ ને કહે છે. એટલે હું તો પછી રૂમાલ નાખતો અને ભાગી જ ગયો. સત્ય બી સહન કરવું અઘરું હોય છે. So we run outside, and the way the hall is set up in Whittier is you come out of the hall, Bapa has to walk outside to get back to his uttaru. So as he's walking in the open area, we grabbed a Kirtanavali, just off of like the bookstall. We grabbed a Kirtanavali, stood in line kind of where he would walk, opened it up to that bhajan, and as he walked by, we started singing. And Bapa's walking past us, he's sort of walking this way past us, and as he's passing, we're like, Bhaji le Bhagavan, and Bapa stops right in front of me at that point, turns to me, and as I'm singing, he starts mouthing, Sacha Santane Madi. And then he keeps walking. સ્વામી સભા પછી આવ્યા ને લગભગ 40-45 મિનિટમાં લીધી. તાખો ગોઠવી દીધેલો અને હું નીચે વળી પેલા આરતી પ્રગટાવતો હતો અને સ્વામી મારી જોડે જ ઊભા હતા અને એમનો હાથ મારા માથે નજીક હતા અને મેં ઊંચી જોઈને કીધું સ્વામી રાજી થયા ને સકે અનંતકોટ બ્રહ્માંડના અધિપતિ રાજી થઈ ગયા છે. અને છેલ્લે આ ક્વિઝ આખી એમ પતવાની થઈ અને પછી મારે પ્રશ્ન પૂછવાનો વારો આવ્યો એટલે મેં પ્રશ્ન પૂછ્યો કે હવે આ છેલ્લો પ્રશ્ન છે. આ પ્રશ્નનો જવાબ જે ટીમ આપશે એ ટીમ વિજેતા ગણાશે. એટલે હવે છેલ્લો પ્રશ્ન પૂછું છું, બધા તૈયાર થઈ જાઓ. અને પછી મેં છેલ્લો પ્રશ્ન પૂછ્યો કે આ જીવને મોક્ષનું દ્વાર ક્યારે ઉઘાડું થાય છે એ વચનામૃતના આધારે સમજાવો. જેવો હજુ મેં પ્રશ્ન પૂછ્યો તો તરત જ બાપા ત્યાં મારી બાજુમાંથી આવ્યા, મારા ખભે બાપાએ હાથ મૂક્યો અને બાપાએ જોરથી આમ લટકું કર્યું અને બાપા બોલ્યા કે મોક્ષનું દ્વાર ઉઘાડું થઈ ગયું એમ કહી અને બાપા એકદમ હસતા હસતા ઉતારાની અંદર પોતે નીકળી ગયા. સાનોઝેમાં પ્રમુખ સ્વામી આવવાના તો મને લઈ ગયો ડૉક્ટર મહેન્દ્રભાઈ. હવે ત્યાં બધા ઘણા લાઈનમાં આવતા, મને પહેલાં અગાડી ઊભો રાખ્યો ફૂલનો હાર લઈને. પછી ત્યારે મારા માઇન્ડમાં આમ ચાલતું કે મારા શંકર ભગવાનના પૈસા સ્વામિનારાયણમાં જતા રહેવાના. તો પછી આમ ચાલ્યા જ ત્યારે માઇન્ડમાં. ત્યાર પછી મેં પ્રમુખ સ્વામીનો જોયા એટલે મગજ તરત પડી ગયું કે બધું એકને એક છે. એટલે પ્રમુખ સ્વામી પ્લેનમાંથી આવ્યા લાઈનમાં એટલે મેં જોયા તો એના માથે પાઘમાં મને શંકર ભગવાનના દર્શન થયા. એટલે મારું માઇન્ડ ચેન્જ થઈ ગયું કે બધું એકને એક છે.
તમે ચિંતા નહીં કરો. પૂનમનો દિવસ હતો, લોસ એન્જલસમાં ગુરુ પૂર્ણિમા હતી, એટલે ગીર્દી ખૂબ હતી હરિભક્તોની. પાર્કિંગ મળે નહીં. એ મંદિર જેણે જોયું હોય એને ખબર, બહુ ગીર્દી. અને પાર્કિંગ માટે દૂર દૂર સુધી લાઈનો લાગેલી. પાછળ આપણા જે હાઉસીસ છે ને, ત્યાં હું સિક્યોરિટીમાં ઊભો રહ્યો હતો. પાર્કિંગમાં રહેવું જ પડે. એટલે એ વખતે હાઈવે પેટ્રોલ, કારણ કે આપણે પાર્કિંગ છે ને બહારના ફૂટપાથ ઉપર આપણે ગાડીઓ ચડાવી દીધેલી, અને સમ હાવ હાઈવે પેટ્રોલ કેમ. હાઈવે પેટ્રોલ આવ્યો એટલે હુ ઇઝ ઇન ચાર્જ, એટલે પેલા એ કહ્યું કે ગાય રાઈટ ધેર, એટલે હું ગયો. મેં કહ્યું યસ ઓફિસર. કે વોટ ઇઝ ગોઈંગ ઓન, ધીસ ઇઝ ઓલ કાર ઇઝ ઇલીગલ પાર્કિંગ. યસ આઈ નો, આઈ એમ સોરી, because our big man came from India, he's a guru like a pope. Really? Yeah, he's gonna be half an hour more, then everything will be all settled down. I can tow each car. I can ride the tag each car. Yes, officer, you are right, and I'm sorry. The second minute, એને એટલો જ શું પરિવર્તન થયું, નીડ એની હેલ્પ, લેટ મી નો, ધેર હી ગો. એમણે કહ્યું કે અમારા ગુરુ આવ્યા છે અને આજે ગુરુ પૂર્ણિમાનો મોટો ઉત્સવ છે, વળી સન્ડે છે, એટલે ગીર્દી વધારે છે. એ રવિન્દ્રભાઈએ પ્રમુખ સ્વામી મહારાજ પાસે વાત કરી, અને જેવી હેટ કાઢી, મને કે ઇન્સ્પેક્ટર આવો કે છે, બાપા બોલે. પછી વિવેક સાગર સ્વામીએ બાજુમાં ખુરશીમાંથી બાજુમાં બેઠા હતા, મને કહે છે રવિન્દ્ર અહીં બેસ, અને બાપાને બહારનો અહેવાલ જે હોય કે. એટલે મેં કહ્યું, મેં કહું બાપા એટલી બધી ગાડીઓ છે અને હાઈવે પેટ્રોલ આવ્યો હતો. સ્વામી કહે કોણ આવ્યો હતો? એટલે મેં કહું પોલીસ. એટલે મેં કહું બાપા એને આવું બધું કહ્યું કે બધી ગાડીઓને ટો કરાવીએ, ટિકિટો મૂકીએ. તો મેં એને એવું કહ્યું સ્વામી કે અમારા બિગ મેન આવ્યા છે ઇન્ડિયાથી, અને લાઈક અ પોપ જોન અહીંયા ગાડી તમારે છે એવી રીતે. અને સ્વામીએ આમ કરીને મને કે એને કહેવું હતું ને ચમકનો પાડ આવ્યો છે કે છે. મને તો આવી કશી ખબર નહીં શું બોલે. મેં કહું બાપા પણ એ તો પછી તો કશું નહીં, રાજી થઈને જતો રહ્યો. ચમક એટલે લોહ ચુંબક, મેગ્નેટ, અને પહાડ એટલે માઉન્ટેન, પર્વત. ચમકનો પહાડ એટલે માઉન્ટેન ઓફ મેગ્નેટ્સ. આનો આશય એવો થયો કે જેમ શ્રીજી મહારાજ પધાર્યા અને લોકો ખેંચાતા, એમ આજે એ જ સર્વોપરી પુરુષોત્તમ નારાયણનું સ્વરૂપ છે અને એ બિરાજે છે. આ એનો ગુપ્ત રહસ્ય અર્થ છવાયેલો છે. તો સ્વામીએ એક વાક્યમાં ઘણો બધો ઊંડો મર્મ કહી દીધો. સાનોજમાં બાપા બિરાજમાન હતા. હવે એ વખતે સ્વામીની બધી મિટિંગો ઘણી બધી હતી, પરંતુ એ વખતે બાપાએ મને બોલાવીને કીધું કે આપણે કાર્યકર્તા સાથે મિટિંગ કરવી છે. આજે સ્પેશિયલ મિટિંગ કરી, જેની અંદર બધા કન્સ્ટ્રક્શનમાં જે બધા હરિભક્તો સેવા કરી હતી એ બધાને ત્યાં આગળ બેસાડ્યા અને થોડોક કન્સ્ટ્રક્શનનો રિપોર્ટ આપ્યો. કારણ કે આપણે 2005માં મંદિર લીધું ને પછી 2007માં ઓપનિંગ થયું ત્યારે ખૂબ જ મોટું ને આખું બધું મંદિરનું મોટાભાગનું કન્સ્ટ્રક્શન હરિભક્તોએ પોતાના સમય, સમર્પણ, સેવાથી એવી રીતે કર્યું. પ્રમોદભાઈ, પ્રકાશભાઈ, ઘણા બધા હરિભક્તોએ. So we had decided, કારણ કે there were a lot of friction, right? Any construction seva or any such seva requires like lot of brainstorming, lot of planning, and there will be difference of opinions. અને આની અંદર પણ 3 વર્ષમાં આવું ઘણું બધું ફ્રિક્શન અમારી વચ્ચે થયેલું, અને વી વોન્ટ ટુ ગેટ ઇટ આઉટ. વી વોન્ટેડ ટુ બીકમ નિષ્કપટ વિથ સત્પુરુષ. હું ત્યાં બાપાની જોડે ત્યાં જમણી બાજુ નીચે બેઠેલો તો એકદમ મારાથી બોલાઈ ગયું કે બાપા પણ આવું જ્યારે આપણે કથા વાર્તા કે આપ કહો છો ત્યારે બધું સમજાય છે, પણ જ્યારે આવું ખરેખર જ્યારે કાર્ય કરતા થાય છે ત્યારે યાદ નથી આવતું એમ. ત્યારે એકદમ બાપા મને કહે કે તારું નામ શું? એટલે મેં કહ્યું કે ભાવેશ એમ. તો બધાને એમ તો આપણું નામ ભૂલી ગયા લાગે બાપા, પણ બાપાને તો ખ્યાલ હતો, પણ પછી કે ના પણ આખું નામ બોલ. એટલે મેં કહું ભાવેશ જયંતિભાઈ પટેલ. થાય કે એવું તને રાત્રે જગાડીને પૂછે તો તને યાદ રહે? તમે કોઈ આ બાપા યાદ રહે એમ કે જો એમ પોતાનું નામ જેમ અંદર દેહ સાથે જોડાઈ ગયું છે તો યાદ રહે છે. તેમ કે જેમ આ સત્સંગની વાતો જેમ આપણે આત્મસાત કરીશું એટલે કે પ્રવૃત્તિ કરતાં કરતાં પણ બધાને યાદ રહેશે. પછી બાપાએ જે પોતે જ્યાં ખંભાતના હકીકની ઘણી વખત કથા વાર્તામાં પણ જે વાત કરતા એ પછી એમણે પ્રસંગની વાત એમણે ત્યારે જ વાત કરી કે બાપા
પોતે ખંભાતમાં હતા, આપણને ખ્યાલ છે કે ખંભાતમાં બાપા રહેલા અને બધું સંસ્કૃતનો અભ્યાસ ને બધું કરેલો. એટલે બાપાએ પેલા અકીકના પથ્થરનું દ્રષ્ટાંત આપ્યું કે અકીકના પથ્થર હોય એ ત્યાં માટલામાં પૂરે, પણ એ અકીકના પથ્થર હોય એ દે હેવ શાર્પ એજીસ, એટલે એને સ્મૂથ કરવા માટે શું કરે કે પેલું માટલું હોય દેશમાં એમાં બધા એ મૂકી અને પછી એને હલાયા રાખે, એટલે પથરા એકબીજા જોડે ઘસાય એટલે નાઇસ, દે હેવ લાઈક ઓલ ધ સ્મૂથ, બધા જે શાર્પ કોર્નર્સ હોય એ બધા સ્મૂથ થઈ જાય. એટલે બાપા કે ઘર્ષણ તો થાય, કદાચ મતભેદ પણ થાય, પણ મનભેદ ના થવા જોઈએ. ઘર્ષણ થાય, ટકરાઈએ, બીજું બધું થાય, પણ સત્સંગની બહાર ના નીકળવું, એટલે કે માટલાની બહાર ના નીકળવું, સત્સંગની બહાર ના નીકળવું. સત્સંગમાં જ રહીશું તો સાચા ભાવે જો એ સેવા કરીશું તો મહારાજ સ્વામીની દ્રષ્ટિ થશે ને સ્વભાવ ટળી જશે. એટલે અમારા એક કાર્યકર નિલેશભાઈ ત્યાં બેઠેલા, એમણે કહ્યું કે બાપા પણ આ તો હકીકના પથ્થર નહીં, અમે તો કાળા મીઠ પર્વત જેવા છે, એકદમ મણીદાર પથ્થર. ધેર આર ડિફરન્ટ ટાઈપ. વન ઇઝ આ જે હકીકના હોય એ ઘસાઈને છોડે, પણ બીજા એક ટાઈપના પથ્થર આવે છે ને એને ગુજરાતીમાં શબ્દ કહ્યું કે કાળ મેંડ પથ્થર. એટલે એટલા બધા સોલિડ રોક ને કે યુ કેનોટ સ્મૂથ ધેમ આઉટ. ધ ઓનલી થિંગ ઇટ કેન હેપન ઇઝ ઇટ કેન બી બ્રોકન. એટલે સ્વામી બાપા એકદમ આમ પ્રભાવમાં આવી ગયા. સ્વામી બાપા એકદમ એમની અદામાં બેઠા હતા, આમ પગ પર પગ, એમનો એક પગ આમ બીજા ઘૂંટણ ઉપર આમ મૂકી અને બાપાના ચહેરા પર આમ તેજ ઝળકી ગયું અને બાપા આમ હાથ ઊંચો કરીને કે આ તો પૂરબીયો બ્રાહ્મણ છે. પૂરબીયો બ્રાહ્મણ એટલે ભગવાન સ્વામિનારાયણ પૂરબીયા બ્રાહ્મણ હતા, એમનામાં રહીને મહારાજ જાણે બોલી ગયા. સ્વામી કે આ તો પૂરબીયો બ્રાહ્મણ છે, ગમે તેવો કારમીટનો પથ્થર હશે એને ઓગાળી નાખશે, લીસો કરી નાખશે. અને ઇટ વોઝ રિયલી અ ડિવાઇન દર્શન વેર સ્વામી રિવીલ્ડ હિઝ ટ્રુ સ્વરૂપ. 1991ની અંદર કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા CFI એ થયેલો હતો, અને એના માટે જે કિક ઓફ સેરેમની કરવાનો હતો એ 1990માં હતો. તો એ વખતે સ્વામીશ્રી એ વખતે ન્યુયોર્કમાં પધારેલા હતા. અને કિક ઓફ વખતે અમે અહીંથી ગયા હતા, લગભગ 10-12 જેવા કાર્યકરો કે 15 કાર્યકરો હશે. અમે ત્યાં પછી બાપા સાથે બેઠા હતા. સ્વામીશ્રી મુલાકાત આપતા હતા તે વખતે LA મંડળના હરિભક્તો માણેકલાલ છે, રમણભાઈ છે, રજનીભાઈ છે, આ બધા ઘણા બધા હરિભક્તો ત્યાં આવેલા. એ વખતે મેં સ્વામીને વાત કરી કે સ્વામી આ બધા હરિભક્તો ઠેઠ ત્યાંથી આવ્યા છે, વેસ્ટ રિજનમાંથી, LAમાંથી 6 કલાકની આ મુસાફરી કરીને પ્લેનની. આપણે એમ જોઈએ તો ઇન્ડિયાથી લંડન જઈએ લગભગ તો આવું આટલું અંતર થાય. ત્યાર બાપે વાત કરી હતી તો આપણે ક્યાંય નજીક થયા છે, આપણે છેક અક્ષરધામથી આવી ગયા છે. આવી વાત સ્વામી એ વખતે બોલેલા, એટલે આ પ્રસંગ દ્વારા પણ આપણને સ્વામીના સ્વરૂપની ઓળખ આ પ્રાપ્ત થાય છે. આમ સ્વસ્વરૂપ ઓળખાવી સહેજે સહેજે કર્યો ઉપકાર. ઠેર ઠેર મંદિર રચાયા, મંદિર રચાયા, સ્થૂળને ચૈતન્ય, શિખર બદ્ધના બીજ વવાયા, સૌને ઉમંગ અનન્ય, સૌને ઉમંગ અનન્ય, સૌને ઉમંગ અનન્ય. આપે સિંચેલી શ્રદ્ધાથી સ્વપ્ન થયા સાકાર, સ્વપ્ન થયા સાકાર. ઉપકાર અમ પર પ્રમુખ સ્વામી આપના અપાર.
સત્સંગની સુવાસ કેવળ વર્તમાન પૂરતી સીમિત ના રહે તેની ચિંતા પણ સ્વામીશ્રીએ કરી. સમયના બંધનથી આવરિત વર્તમાન ભૂતકાળ બને તે પહેલા જ સમગ્ર વેસ્ટ રિજનમાં ઠેર ઠેર સત્સંગ કેન્દ્રો સ્થાપ્યા, સંસ્કાર ધામ અને મંદિરોની રચના કરી. તેમાં પણ સૌથી શિરમોર એવા શિખરબદ્ધ મંદિરનો સંકલ્પ કર્યો. આવનારા હજારો વર્ષો સુધી સત્સંગનું પોષણ થતું રહે તે માટે કટિબદ્ધ થયા. એમની જ અપાર શ્રદ્ધાના સહારે રણમાં ગુલાબની સુવાસ પ્રસરી. અત્યારે 71માં મારે અમેરિકા પણ થયેલું હતું, ત્યારે અમે વિઝા કોલ આવી ગયેલો. ત્યાર પછી મને વિચાર કે બાપાના આશીર્વાદ લઈને જઈએ તો બાપાનું ધર્મજમાં 51મી જન્મજયંતિ ઉજવવાની હતી. ડૉક્ટર સાહેબની ઓળખાણ અપાવી કે ભાઈ સુરેશભાઈ છીપ્પાળા અમેરિકા જાય છે અને વેસ્ટ કોસ્ટ જાય સાન ફ્રાન્સિસ્કો, તો ત્યારે અમને તમારે શું આશીર્વાદ આપવા છે. તો બાપાએ એ પત્ર આપ્યો મને. એ પત્ર જો અત્યારે મારી પાસે છે, 50 વર્ષ થવાના. અને એ પત્રમાં લખેલું બાપાજી કે સત્સંગ ચાલુ રાખજો, અને જો ત્યાં સત્સંગ બંધ ન હોય તો એ સ્થાપજો. બીજું યોગ મંડળ, એ બેને માંસ ખાયેલું. બાપાએ સીધો આમ ધબ્બો માર્યો મને કે બધું સારું થઈ જશે, સેટ થઈ જશે. અને પછી મને કહે છે કે મને એમની માળા ફેરી હતી, એમના મને પહેરાવી માળા પહેરાવી દીધી એમની. અને પછી બાપાએ તરત પછી ખબર થોડીક વાર પછી બાપાએ મને વાતમાં કીધું કે વેસ્ટમાં તમે સેટ થઈ જજો, વેસ્ટમાં. પછી બાપા નીકળતા હતા લગભગ 1.5 કલાક પછી કારમાં બેઠા અને હું બારણા આગળ ઊભો રહેલો. એટલે બાપાએ વિન્ડો ઓપન ડાઉન કરી અને મને બોલાવ્યો સાઇનથી, જેમ આપણને લાક્ષણિક સ્ટાઇલ. પછી હું ગયો અને પછી એમની વિન્ડો ઓપન કરાવ્યો ને એટલે આઈ જસ્ટ બાવ ડાઉન. બાપાએ મારો હાથ પકડ્યો, એમના ડાબા હાથથી મારો જમણો હાથ પકડ્યો. મને કે સત્સંગ છોડતા નહીં. બાપા કે સત્સંગ છોડતા નહીં. મેં કીધું હા બાપા. રસ્તામાં જતા જતા મેં કહ્યું બાપા અહીં મંદિર કરવું છે. બાપા બાજુ ગાડી ચલાવો, જસભાઈ મંદિર થઈ જશે. હવે કોઈ વિચાર મેં કરેલો નહીં, કોઈ કે હું બાપાના કહીશ. એકદમ બોલ્યો હું કે બાપા અહીં મંદિર કરવું છે, જસભાઈ મંદિર થઈ જશે. એ એટલું જ બોલેલા. પણ સ્વામી જવાબદારી સોંપે ને ત્યારે બધા જ રિસોર્સિસ એમ ગોઠવેલા જ હોય. તમે સહેજ જ પ્રયત્ન કરો ને એટલે મળવા લાગે. આપણે બીજી દ્રષ્ટિએ જોતા બાપાનું વિઝન કમ્પ્લીટલી જુદું છે. કે આપણે જોતા કે અત્યારના આપણે શું જોઈએ છે, કેટલા માણસ આવે છે, પછી ક્યાં વધવાનું છે, એવું આપણો વિચાર એવો જ હોય કે સ્વામીનું વિઝન કમ્પ્લીટલી જુદું હતું. સ્વામીશ્રી અહીંયા 7 દિવસ સુધી આ કેલિફોર્નિયામાં રહ્યા છે. મારી ડાયરીમાં સ્વામીશ્રીએ લખ્યું છે, સ્વામીશ્રીએ ત્યારે અમારે ક્યાં ઉતરવું, કોને ત્યાં રહેવું, જમવું ને કેટલી બધી અસુવિધા કે પ્રશ્નો હતા. એમાં સ્વામીશ્રીએ સ્વહસ્તે 6 પેજ ભરીને લખ્યું છે. એમાં લખ્યું છે કે ન્યુયોર્કમાં મંદિર થયું ને એવી રીતે ભવિષ્યમાં અહીંયા મોટું મંદિર થશે. હજી તો તમારે ક્યાં ઉતરવું, કોને ત્યાં રહેવું કે કોણ સત્સંગી કે શું કંઈ ભલું નથી. ત્યાં પોતે દસ્તાવેજી લખાણમાં લેખિતમાં આપે છે કે ભવિષ્યમાં અહીંયા મોટું મંદિર થશે. આ પ્રમુખ સ્વામી મહારાજ. So after we were traveling and the day was so beautiful, sunshine, good breeze, Bapa said to me, મને કહે છે કે this is beautiful weather. અહીંયા આપણે શિખરબંધ મંદિર કરવાનું છે. એટલે પછી અમે ઘર શોધવાનું ચાલુ કર્યું. અને શરૂઆતમાં તમે એ બાજુ જ શોધતા હતા, સેન્ટીમસ લવણ કંઈક અમને ત્યાં ફાઈ ગયું હતું. અને આઈ થિંક વી ઓલ્સો પુટ ધ ડિપોઝિટ નેક્સ્ટ ટુ ધી જીતુભાઈ રહેતા ને એ એરિયામાં જ ઘર લઈ લીધું હતું. અમે ડિપોઝિટ મૂકી દીધી હતી. પણ પછી અમારી ઓફિસમાં એક રામભાઈ કહીને અમે જે કંપનીમાં મારી સાથે કામ કરતા હતા, એમનો ભાણિયો અહીં ચિનવેલ્સ આપણા ઘરની સામે જ એનું ઘર છે. અત્યારે તો બીજા કોઈ રહે છે, પછી સામે જ છે, એ ત્યાં રહેતા હતા. પણ કે તમે ત્યાં ઘર જોઈ આવજો, ત્યાં કેવા છે આપણે જોઈશું. એટલે હું તો સાઉદી હતો, પણ મીરાના છોકરાઓ બધા જોવા ગયા હતા. એ લોકો આવ્યા, એ લોકોને ગમ્યું. સામીને ફોન કર્યો. મેં કહું ભાઈ સામી આવી રીતે કહે છે ચિનો હિલ્સમાં એક ઘર લીધું છે અને
જ્યારે આવું છે મને કે ના આપણે એક ઘર ત્યાં બરાબર લઈ લો. મેં કહું સ્વામી પેલો બીજી જગ્યાએ ડિપોઝિટ બધું મૂક્યું છે એનું શું? મને કે તમને બધું પાછું મળી જશે. પણ મેં કહું મત આપણે ચિનો હિલ્સ તો વિદ્યાનું મંદિર બહુ દૂર પડે અને રસ્તા એવા છે ને કે અડધો પોણો કલાક થઈ જાય છે. એ વખતે તો હાઈવે કંઈ જ નહોતું. તો સામે કે ના ના મંદિર તમારી નજીક હશે, તમે ત્યાં લઈ લો ને. પછી તો પ્રસંગનો આપણને ખ્યાલ છે કે એનો 96માં જ્યારે સ્વામી પધાર્યા ત્યારે સ્વામીએ વાત કરી આપણે જમીનો જોવાનું ચાલુ કરો. જમીનો જોઈ સ્વામી બધે ફર્યા અને એક જ જગ્યાએ સ્વામી નીચે ઉતર્યા અને પુષ્પો નાખ્યા હતા કે અહીંયા ઠાકોરજી બેવાના છે અને આપણું ઘર આમે જ હતું. કે આ પોસિબલ જ નહીં પથ્થરનું મંદિર. તો બાપા કે ના રસ્તો નહીં કરશે, મહારાજ ભરશે, તમે તપાસ કરો. અને ત્યારે હી વિઝ્યુલાઇઝ કે અહીંયા થશે જ્યારે આપણને કોઈને હોપ નથી તારે. એવો ભગવાન બેઠા છે, પણ ભગવાન બેઠા છે એટલા માટે તમને બળ શક્તિ આપે અને આપણે પણ જાગૃત રહીને આ સેવા ભક્તિ કથા વાર્તા કરવાની છે. ભગવાનની દ્રષ્ટિએ આકાશ શહેર ઉપર ફરી વળશે અને હરિભક્તો પણ ખૂણે ખોજરસો થઈ જશે. એવું આપણું આ કાર્ય થયું છે કે જે આપણે કામ ચાલશે અને કામ થઈ જશે. માટે ભરોસે કામ થયું છે અને સર્વોપરી થઈ જશે. અને ગગનચુંબી મંદિરો શાસ્ત્રી મહારાજે કહ્યા છે કે શિખરવાળું મંદિર ધજાઓ ફરકતી ધજાઓ થશે અને કામ થશે એ પણ આપણને વિશ્વાસ છે. અને ભગવાનની દ્રષ્ટિએ હવે કાયમ આપણો ભરે છે એટલે કામકાજની અંદર પણ પોતાને કંઈ વિઘ્ન આવે નહીં, સારી રીતે થઈ જાય અને સરસ રીતે થશે. તો આ દેશમાં શિખરવાળા મંદિર હોય જ નહીં, પણ એ પણ ભગવાનની કૃપાને બધાની ઈચ્છા હતી તો થયું. અને 2-3 તો આપણે થઈ ગયું, ચિકાગો થઈ ગયું, એન્ટલ થઈ ગયું, એડિશન થઈ ગયું, એટલાન્ટા થઈ ગયું, ટોરન્ટો થઈ ગયું, બધે થઈ ગયા. અને બધે આપણે કાંઈ એટલે આ દેશની અંદર કે આપણી સ્વામિનારાયણની મોનોપોલી થઈ ગઈ. બાપા 2010ની સાલમાં ગાંધીનગરમાં હતા અને ગાંધીનગરમાં જ્યારે મુલાકાતને બધું પત્યું ને અમે જે આવ્યા અને એ વખતે મેં ચાદર છે ને આમ આખી ઉડાડી, ફોટા પડ્યા, બધું થયું. પછી સ્વામીને આમ બતાવીને સ્વામી કે આ તો સમજાયું કે અમારે તો કોઈ પણ ભોગે કોઈ પણ સંજોગોમાં મંદિર કરવું છે પણ કે આમ શિખર ઉપર કેમ આમ પ્રશ્ન કર્યો છે? એટલે પછી અમે કીધું કે સ્વામી એવું કહેવા માગે છે, આ બહેનોએ બહુ જ આમ વિચારીને બધું કરેલું છે અને બધાની શ્રદ્ધા તો ધીરે ધીરે ખૂટતી જ જાય છે. એટલે કે સ્વામી આપના વચનમાં બધાને વિશ્વાસ છે. મેં સમજાવ્યું બાપાને કે આપના વચનમાં બધાને વિશ્વાસ છે, પણ આ તો ખાલી ભાવના વ્યક્ત કરવા માટે આ શિખરો દોરીને એની પર પ્રશ્ન મૂક્યો છે કે શિખરો થશે ને. એટલે તો સ્વામી એકદમ આમ સ્વામી કે કેમ હજી શંકા છે? એ કે યોગી બાપાના સંકલ્પમાં વિશ્વાસ નથી, સાસી મહારાજના સંકલ્પમાં વિશ્વાસ નથી કે એમના સંકલ્પે આ બધું થાય છે અને કે મહારાજને ત્યાં જ બેસવું છે, થશે. અને કે જો એ કે હું પ્રાર્થના કરીશ અને કે જો આ બધા ઊભા ને બધા સંતો ઉભેલા એ કે બધા તમે બધા કરો છો ને એલે મંદિર માટે, તમે બધાએ પ્રાર્થના કરજો અને કે જો તમારે બધાએ પણ કરવાની. એ કે મને વિશ્વાસ છે કે મંદિર ત્યાં થશે જ. બાપા જ્યારે 1988માં જ્યારે સાન ફ્રાન્સિસ્કો હતા ત્યારે પ્રમોદભાઈ પટેલના ઘરે બાપાનું ત્યાં પધરામણીમાં જવાનું હતું. એટલે સાન ફ્રાન્સિસ્કોથી ત્યાં પ્રમોદભાઈના ઘરે પ્લેઝન્ટન બાપા જઈ રહ્યા હતા કારમાં. અને એ વખતે આપણે ઈસ્ટ બેમાં જઈએ 880 ઉપર તો ત્યાં તમને ડાબી તરફ બધા હિલ્સ છે, તેમાં દૂર એક ચર્ચ જેવું છે. તમે દૂરથી જુઓ ને તો મંદિર જેવું લાગે. એટલે એ વખતે પ્રમોદભાઈએ બાપાને પેલું ચર્ચ બતાવ્યું દૂરથી અને એ વખતે બાપાને પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી કે બાપા સાન ફ્રાન્સિસ્કોમાં મંદિર થાય. ત્યારે બાપા એ વખતે બોલ્યા હતા કે સાન ફ્રાન્સિસ્કોમાં ટેકરા ઉપર મંદિર થશે. In 2000, Pramukh Swami Maharaj was in London. A few months before Swamishi's arrival, we had received our green card applications. And at the time, I felt I have no desire to even move to the US. And I was ready to just rip the forms up and just throw it away. But knowing that these forms came a few months before Swamishi's arrival, my father said, no, we should ask Bapa. And it just happened to be that on that day when we arrived and we were in that room, 3 other Hari Bhaktas were in front of us to meet Swamishi about moving to the US, to the United States. He said that we have a hotel ready in Dallas and just wanted to get Ashirwad from Bapa so that he can move there. And Bapa said, no, you have to stay in London.
So hearing that, I was like, this is great. Here we don't have nothing to we're not going to go, we don't even know where we're going to go, where we're going to stay. So, the chances were pretty high for us to stay in London. And as we approached Bapa asked so where will he go? And my father responded to Bapa and said, well, first we'll have to stop in Phoenix because that's where the applications came from. So we would have to make a stop there first, and then we can go anywhere. We have nothing going for us at this point. So Bapa just looked up in the air, and the way Bapa used to just flick his eyes and just with his finger right on his chin, he just looked up to the air and started thinking about Phoenix. And he goes, "Okay, Phoenix, they just opened up a new Monday, which was the one in Mesa." And he was just looking about Satsang nanuche, but there's so much opportunity. And he immediately said, "Tam logana jao to Satsang vade to saru." And me and my brother just looked at each other, and we became very emotional. We were like, "I can't believe it, Bapa is telling us to go to America." And I immediately responded to saying to Bapa, "Bapa, I don't want to leave Gansha Maharaj. I don't want to leave London. I want to stay here." And becoming emotional, Bapa knew our resistance, but he still said, "Nah, you have to go." And Swamiji at the time put his hand, tapped my hand on my face, and goes, "Gansha Maharaj, samasate reso." But it wasn't until the Monday Moso in 2014 in Phoenix that it hit me what Swamiji was actually saying. We in Phoenix were one of the first Hari Mondays, actually the first Hari Monday in West Coast to have a Gansha Maharaj in our Khan. And it was that time when I realized that Swamiji's Antaryami, he knew the future. He knew that we would even have a Gansha Maharaj here in Phoenix. આપણું આ મંદિર જ્યારે બિલ્ડિંગ લીધું ને ત્યારે ખાલી 4 વોલ જ હતી અને બહુ જ ખરાબ કન્ડિશનમાં હતું. મંદિર જ્યારે મૂર્તિઓ આવીને બધું ઓપનિંગ કરવાની તૈયારીઓ થઈને એ ધમાધમ ચાલતું હતું બધું. છેલ્લી સેકન્ડ સુધી કશું થયું નહીં. પણ ધ ડે ઓફ મૂર્તિ પ્રતિષ્ઠા એવરીથિંગ વોઝ ડન અને હું આગળ જ બેઠો હતો અને આઈ એમ સીઈંગ પ્રમુખ સ્વામી મહારાજના શબ્દો મને યાદ આવે કે મને બાપાએ કહેલું કે તારે ત્યાં જ્યારે આરસપાનની મૂર્તિ આવશે ને ત્યારે હું મૂર્તિ પ્રતિષ્ઠા કરવા આવીશ. અને આઈ એમ સીઈંગ બાપા એવરીવેર, આઈ એમ સીઈંગ બાપા કે બાપા મૂર્તિ પ્રતિષ્ઠા કરે છે એમ. અને અનકન્ટ્રોલેબલી મારી આંખમાંથી આંસુ પડ્યા જ કરે. પ્રમુખ સ્વામી મહારાજ 88માં એક નાના સેન્ટરમાં પધારેલા, પોર્ટલેન્ડ. હવે બાપા આવ્યા 88માં, પૂર્વે વાત કરીએ છીએ કે બાપા અહીંયા થોડાક આપણા ગુજરાતી લોકો રહે છે આપાઓ, તો 88માં આવ્યા. બાપાએ થોડા ઘરે પર પધરામણી બધું કર્યું, સત્સંગ મંડળ ત્યાં આગળ પેલું ચાલતું, થોડી સભા કરી. અને પછી બાપા જતા હતા ને તે વખતે ત્યાં આગળ વાત કરી કે આપણે અહીંયા આપણે સત્સંગ મંડળની સ્થાપના કરી છે અને તમે હવેથી એવરી સન્ડે સભા કરો. તો તે વખતે એમણે અમે અમારી બહાર સત્સંગની સભા કરી અને અમારું જે મેલ્સનું બેઝમેન્ટ હતું એમાં પછી અમે સવારમાં પૂજા કરી. અને પૂજા પછી બાપાએ કહ્યું કે હવે તમે આ હોલ કોઈને રેન્ટ ના કરતા, તમે એમ કે હંમેશા માટે આને મંદિર કરી દીધો. ત્યાર પછી આપણે એની સત્સંગ સભા શરૂ થઈ. ત્યારબાદ જે સ્વામી 1988માં ફર્સ્ટ ટાઈમ સાનોઝે આવેલા, ત્યાં પહેલાં તો બે એરિયામાં આવી ગયેલા, મોસ્ટલી સેન ફ્રાન્સિસ્કો રોકાતા હતા. અને ધીસ વોઝ ધ ફર્સ્ટ ટાઈમ કે આઉટ ઓફ સેન ફ્રાન્સિસ્કો કે સાનોઝેમાં પહેલી વાર આવેલા. તે વખતે 5 દિવસ રોકાયા હતા. પ્રકાશભાઈને મારી ઘરે અમે બે જોઈન્ટમાં સાથે રહેતા હતા. અને તે વખતે અને અમને સત્સંગ નવો સત્સંગ હતો. તે વખતે ખ્યાલ નહીં કે શું કરવાનું કે શું નહીં કરવાનું, પણ એ પ્રમાણે સ્વામીએ તોય અમારા ઘરે રોકાયા હતા. અને તે વખતે આપણે જે સભા બધી ગોઠવેલી, આપણે 3 સભા કરેલી બારે. એક આપણે કેમ્બલમાં કરેલી, એક સાનોઝેમાં કરેલી, 2 સાનોઝેમાં કરેલી, એક આપણે સ્કૂલમાં કરેલી, અને બીજી જે જાહેર સભા જે આપણે કહીએ મેઇન સભા એ આપણે સ્કોટિશ રાઇટ ટેમ્પલમાં કરેલી. તે વખતે બાપાએ જે જોયું કે અત્યાર સુધી જે બે એરિયામાં આવતા હતા અને જે વસ્તી આવતી હતી અને
સાનોઝે આવ્યા અને આ 2-3 સભામાં જોયા કે કેટલું માનસ છે આપણું અને કેટલા ગુજરાતી ફેમિલીઝ છે. એ પ્રમાણે સ્વામીએ જે જોયું અને મારા ખ્યાલ પ્રમાણે એટલે સ્વામી નીકળતા પહેલાં શાંતિ કાકાને ને પ્રકાશભાઈને ને અમને અને મારા ડેડ હતા જયંતિભાઈ ચારેયને કહેલું કે અહીંયા આપણે મકાન શોધો કે આપણું મંદિર થઈ શકે. CFI તારીખમાં CFIમાં 90ની સાલમાં સ્વામીનો ફોન આવે મારા ઉપર કે તે સાનોઝેની પ્રોપર્ટી જોઈ. મેં કીધું સ્વામી મને ખબર નથી આપ શું વાત કરો છો. એટલે સ્વામી કહે કે મહેન્દ્રભાઈ બર્મિંગા એને આપ. પછી એની સાથે બાપાએ વાત કરીને સ્વામી કીધું પ્રોપર્ટી લઈ જ લેવાની છે. હવે એ સિલિકોન વેલી ને બધું પણ બાપાનું એટલું વિઝન હતું. આપણી દ્રષ્ટિએ આપણે જે જગ્યા જોતા હતા કે લગભગ 2 કે 3 કે 4,000 કે 5,000 સ્ક્વેર ફૂટનું જગ્યા શોધતા હતા, એની બદલે જે સ્વામીએ 91માં ખાસ લેવડાવ્યું અને અમે જોયું એ લગભગ 30,000 સ્ક્વેર ફૂટનું હતું. એટલે તે વખતે ખાસ થયું કે ભાઈ આટલું મોટું જગ્યાને આપણે શું કરીશું. પણ તે વખતે પછીથી જે ખ્યાલ આવ્યો છે કે સ્વામીએ કેમ એટલું મોટું લેવડાવેલું. આપણા હરિભક્તો ત્યાં ભણીને છોકરાઓ જે ભણતા હતા એ લોકોને બધાને ખાસ સાનોઝે જ મોકલાવતા હતા. સ્વામી પોતે જ ઇન્ટરેસ્ટ લઈને કે તમે લોકો સાનોઝે જાઓ ત્યાં મળશે તમારું કામ. એ પ્રમાણે જોઈએ તો કે ખાસા હરિભક્તો અને છોકરાઓ જે આવતા હતા અને એ પ્રમાણે જોઈએ તો કે સ્વામીનું વિઝન કમ્પ્લીટલી જુદું હતું અને આપણા વિઝન પ્રમાણે. મને આ 2004નો એક પ્રસંગ ખબર છે કે બાલમંડળના બધા અમારા કાર્યકરનું રિપોર્ટિંગ હતું. તો મારી સાથે એક ગ્રુપ 0, હું ગ્રુપ 3 ચલાવતો હતો અને મારી સાથે ગ્રુપ 0માં પરમ ભગવતી રાજુભાઈ એ પણ સાન્ડિયાગોથી આવતા હતા. એટલે બધાનું રિપોર્ટિંગ ચાલ્યું એટલે કેવલીમતી સ્વામી અમારા બંને કાર્યકરોનો પરિચય આપ્યો કે સ્વામી આ બાપા કે આ બંને કાર્યકરો 100 માઇલ એટલે સ્વામીને કે 150 કિલોમીટરથી ડ્રાઈવ કરીને સવારે કે બંને કાર્યકરો આવે છે અને કે બાલમંડળની સેવા કરે છે. એટલે પછી સ્વામી કીધું કે કેટલા વાગે નીકળે છે લોકો. એટલે પછી સ્વામી કે ચા નાસ્તો કરીને કેવલીમતી સ્વામી કે ચા નાસ્તો કરી અને 11 વાગે નીકળી જાય અને બધી પ્રવૃત્તિ કરે અને બધી બાલમંડળની સેવા કરી અને સભા કરી અને પછી કે રાત્રે બધા ઘરે જાય. એટલે સ્વામી કે તો રાત્રે કેટલા વાગે પહોંચે એ લોકો. એટલે કેવલીમતી સ્વામી કે તો કદાચ સ્વામી કે 11 વાગી જાય કે લોકોને. એટલે પછી સ્વામી ફરી એકવાર પૂછ્યું કે કયું ગામ. એટલે પછી કેવલીમતી સ્વામી કે સાન્ડિયાગો. એટલે પછી તરત જ બાપાએ કીધું કે બાલમંડળની સભા ત્યાં કરો કે સાન્ડિયાગોમાં કે તમે સભા કરો. તો બાપાને છે તો આપણે જે જમીનો જોઈએ આપણને જેટલી પ્રોમિસિંગ જમીન લાગે તો બાપાને ફોન કરી અને વી યુઝ ટુ કે ભાઈ ટેલ બાપા કે આ જમીન છે. તો બાપા માનો કે 2 કે 3 પ્રશ્ન પૂછે કે એનું ફ્રન્ટેજ કેટલું છે, એની પ્રાઇસ કેટલી છે, પછી કેટલા એકર છે. પછી ઘણી જમીનો જુઓ ને પછી બાપાને વાત કરવાની થાય એટલે પાછા બાપા પૂછે કે આપણે પેલી જમીન જોઈ હતી એ કેટલી. આપણે કહે બાપા આશરે આટલા એકર અને બાપા ઉડશે કે ના એટલી નહોતી કે આટલી હતી. અને ધેન યુ રાઇટ ઇટ ડાઉન અને વેન યુ ચેક ઇટ શ્યોર ઇનફ કે બાપાએ જે કહ્યું હોય આઈ મીન એટલે આપણને લાગે કે એમને જે છે કે ભાઈ મંદિર કરવા માટેનો આપણે અહીંયા મંદિર કરવાનું અને આપણે માનો કે ચિંતા કરીએ કે આપણે વિચારીએ એના કરતાં છે તો બાપા રાખે. જેમ જેમ વર્ષો વીતવા લાગ્યા તેમ તેમ હરિભક્તો સ્વામીશ્રીના એ દિવ્ય શબ્દોને કૃતજ્ઞતાપૂર્વક વાગોળતા રહ્યા. શાંતિ દિવ્યતા આપશું છલકે સૌના હૃદયે સ્થાપો. પ્રેમથી સૌના જીવન પલટી મોક્ષ સહેજે આપો. શાંતિ દિવ્યતા આપશું છલકે સૌના હૃદયે સ્થાપો. પ્રેમથી સૌના જીવન પલટી
मोक्ष सहजे आपो, मोक्ष सहजे आपो, मोक्ष सहजे आपो। मंदिर सत्संग द्वारा उज्जवल, मंदिर सत्संग द्वारा उज्जवल, भावी कर्યું निर्माण। उपकार अम पर प्रमुख स्वामी आपना अपार। સ્વામીશ્રીએ સ્થૂળ મંદિરોના નિર્માણની સાથે ચૈતન્ય મંદિરો પણ તૈયાર કર્યા. એમના આદર્શો ઉપર હરિભક્તોની ઉગતી પેઢીનું ઘડતર થયું. એમણે મૂલ્યોનું વાવેતર કર્યું અને આપણને જીવતા શીખવ્યું. તેઓ સાથેની પ્રથમ મુલાકાતથી જ તેમના પરિશુદ્ધ પ્રેમથી ભીના થયા વિના કોઈ રહેતું નહીં. પરમ સુખની એ પળો વ્યક્તિનું જીવન પરિવર્તન કરનારી બની રહી. એ પળો આવનારા કેટલાય વર્ષો સુધી વેસ્ટ રિજનમાં સત્સંગને આગળ ધપાવનારી બની રહી. એ ક્ષણો ચિરંજીવી બની ગઈ. We don't realize it, but in some way or another, Swami has been such a big part of all of our lives. For me alone, I can remember every major milestone of my life, when I needed to decide what to do in college, marriage, kids, house, job, career. Every single one of these, Swami was there giving his guidance, giving his love, giving his support. And what's even more amazing than that to hear is when I talk to my dad and he tells me that for every major milestone of his life, Swami was also there for him. And then he even says that for my grandfather, it was the same thing. Swami's love, his guidance, it spanned so many generations. And it really hit me the most a couple of years ago when we had our first daughter. And as a new parent, obviously you worry a little bit that Swami was such a big part of my life, my dad's, my grandfather's. Is it going to be the same for my daughter as well, for the next generation? Is she also going to feel that same love, that same guidance from Bapa? And as I watched her grow up and realized that Satsang was just such a natural part of her DNA, that's when it really hit me. That all of this that Swami's done, these mandirs, sabha, satsang, it was all his gift to us. It was all a part of his legacy. And not only did he leave that for us, he also left it for all of these generations that are going to come in the future. It's not just the phrase "in the joy of others lies their own." They're not just words, right? And I see those sorts of actions in my kids, even at this young age. You know, taking care of their friends. My daughter was telling me the other day one of her friends didn't have a snack to eat during snack time, and so she gave her snack. And I asked her, why? And she said, well, that's Satsang's way, right? We take care of each other, even though her friend's not in India, not a Satsangi, right? And so I think those sorts of things are Swami's legacy, and they live on in our kids. During my 4 years in basketball, when I was playing through the high school team, I always played with my kanti, but according to league regulations, we couldn't wear any jewelry because it could get caught in someone's finger and it could cause injury. And so, since my freshman year, I would always go to the athletic trainer and have them tape down my kanti before each game. That way, I can keep my niyam of wearing my kanti while still being able to follow league protocol and make sure that everyone's able to play safely. During this one game, when we were playing Mission San Jose High School, it was a very competitive game, and towards the beginning of the second quarter, one of the refs saw my kanti sticking out from the back of my neck. Now, it was fully taped down, but the ref came and told me that I wasn't able to
wear the kanti while I'm playing this game. And so I explained to him that this is something that I wear every single day for my religion and I can't take it off. And that it's taped down to my chest so that all league protocol is abided by. So the ref talked to the other ref and then talked to my coach and said that this player has to leave the game if he won't take off his kanti or his necklace. When my coach pulled me out of the game, he told me that I had two choices. Either I can take the kanti off and continue playing, or I can sit on the bench and he'll try to get me back in for the next game after talking to the league and making sure that this doesn't happen again. જ્યારે ગેમ ચાલતી હતી ત્યારે એઝ અ પેરેન્ટ્સ અને બીજા ઘણા બધા પેરેન્ટ્સની સાથે અમે પણ ગેમમાં હતા ઓડિયન્સમાં અને ઓફકોર્સ વી વર વન્ડરિંગ કે આ શું ચાલી રહ્યું છે, કેમ એને પાછો ગેમમાં નથી મૂકતા, કેમ એ પાછો ગેમમાં નથી જતો, પણ કશું ખબર ના પડે આપણને. પણ જ્યારે ગેમ પૂરી થઈ અને એના પછી જ્યારે ખબર પડી કે ભાઈ આ કંઠીનો પ્રોબ્લેમ હતો અને રેફે ઇવન ધો ઓલ ધ લીગ્સ રૂલ્સ વેર સેટિસ્ફાઈડ છતાં પણ રેફરીને આ નહોતું ફાવ્યું અને રેફરીએ ના પાડી અને ભગવત કાઇન્ડ ઓફ સ્ટીક ટુ ઇટ કે ભાઈ ના હું કંઠી નહીં કાઢું. તો વી ફેલ્ટ રિયલી ગ્રેટ કે જે મને કન્સર્ન હતો, અમને પેરેન્ટને કન્સર્ન હતો, તો એ બાપાની દયાથી બાપા ટુક કેર ઓફ ઇટ. Pramukh Swami Maharaj has nurtured the younger generation of balaks, balikas, kishore, kishoris to follow his niyam dharma. અને એમાંથી સ્વામીની આખી જે લેગેસી છે કે યંગર જનરેશન ઓફ કિશોર્સ એન્ડ કિશોરીઝ, તો એ બધા આવી રીતે તૈયાર થયા છે એ આપણને આવા પ્રસંગોમાંથી ખબર પડે. I think the one thing that I always want to resonate with my kids is this is a gift that not too many people get. And Bapa was Pramukh Swami Maharaj and now Bhagwan Swami Maharaj are doing everything they can to give you this gift. It's very rare that the Satpurush is actually out there trying to give you something like this. And I always tell my kids, it's you guys do not know the opportunity you guys are given. Myself and my wife were very worried. How are we going to teach our daughters spirituality and core Hindu values? Temple was the place where we can take them. They will attend the shibirs, they will attend all the activities, the puja, and that really was the core part of instilling the right Hindu values in their life. 2014 was January, had relatives from overseas, and I was taking them to Disneyland. Joy was with me as well. So I dropped them off, and on the way back, as I was passing the 60 and 71, I just had passed it. And I guess after that, everything just went blank. And next thing I know, I woke up in a hospital. And what happened was, while I was driving, I suffered a massive heart attack. And what they decided to do was, cool my body down and ship me to the next, trauma one center where they could take care of the massive heart attack. And I recovered. And then they had kept me in the induced coma for 3 days. And then as I came out of the coma, one of the incidents that or person that I got told about that moment was even the kids, balaks, in our own mandir, they were doing tapni mara. Rakesh's Bhai's father, Narendra Bhai, he told me that there were kids in the back of the mandir. He asked me, what are you guys doing? Why are you doing tapni mara right now in the afternoon? They said for Nilesh uncle. So it touches your heart. And when I heard these balaks of Los Angeles Mandir, our own Mandir, and throughout the world, everybody was praying for me. And that's when it sinked in, the prayers do work. જ્યારે મારો મોટો સન પ્રયાગ એને કોલેજમાં એડમિશન લેવાનું થયું અને પૂછ્યું કે તારી શું ઈચ્છા છે, કેવી રીતના આપણે એડમિશન ક્યાં અપ્લાય કરવું છે, તો એણે બહુ સરસ એકદમ ક્લિયર ગાઈડલાઈન આપી કે આઈ વોન્ટ ટુ ગો ટુ ધ કોલેજ વેર મંદિર એન્ડ ઘર ઇઝ અવેલેબલ, એટલે ક્લોઝ ટુ ઘર એન્ડ મંદિર. એટલે પછી ઓબ્વિયસલી આમાં બે ઓપ્શન રહ્યા હતા, બિકોઝ આઈ લિવ ઇન સાનોઝે, તો સાનોઝેમાં ક્યાંક એડમિશન મળે તો મંદિર પણ નજીક હોય ને ઘરે રહીને પણ ભણી શકે, અથવા તો મારો બ્રધર જે એલએમાં રહે છે કે જે મંદિરની નજીક રહે છે, એટલે એ ત્યાં રહે અને ત્યાંથી કંઈક કોલેજ એવું એડમિશન લે કે ત્યાંથી એ ઘરે રહીને
મંદિર પણ જઈ શકે અને કોલેજ પણ ઘરે રહીને કરી શકે. એટલે આમ આપણે અહીં ઘણા એવું વખત સાંભળતા હોઈએ છીએ. એટલે જનરલી આઈ કલીગ માય કલીગ એટ વર્ક, they are just, their kids are ready to move out. They just waiting for that moment. And here this kid is telling us કે I want to go somewhere I can stay with in the home, આપણા ઘરના જ ફેમિલી સાથે, અને મંદિર પણ નજીક હોય. એટલે that was a very I was very happy to hear that. Of course my wife as well, કારણ કે એઝ અ પેરેન્ટ્સ આવું સામેથી જ્યારે બાળકો કહેતા હોય ત્યારે ઇટ્સ એને આપણને એ વખતે ખ્યાલ આવે કે આ વોટ સત્સંગ હેઝ ગિવન અસ. અને 2011ની અંદર સેક્રેમેન્ટો મંદિરનું થોડું કામકાજ ને બધું ચાલતું હતું. એ બાબતે મેં સ્વામીને ફોન કરેલો અને એ વખતે સ્વામીએ અચાનક જ મને પૂછ્યું મને કે નચિકેતા શું કરે છે. હવે એ વખતે હું સેક્રેમેન્ટો હતો પણ માય ફેમિલી વોઝ વેકેશનિંગ ઇન સમર વિથ ધી ઇન લોઝ. એટલે બધું સાહેબ હું તો સેક્રેમેન્ટો છું અને નચિકેતા તો અત્યારે અગસ્ટા છે, જોર્જિયા. તો સાંઈ કે એને મળે ને ત્યારે એને કાનમાં ફૂંક મારીને કહે છે કે પ્રમુખ સ્વામી તને જય સ્વામિનારાયણ કીધા છે. એટલે આમ સ્વામીની પ્રકૃતિ કેવી કે આપણું નહીં પણ આપણા સંતાનોનું પણ ધ્યાન રાખે. In 2004, Swami Shri was having his final breakfast before Viday. And this was in the old Whittier Mandir. So he was just wrapping up his breakfast and there was just a few Haribhaktas left in the room. And so he gave Ashirvad and then called everybody over. And I had the lucky opportunity to be filming that day. So I was just in the just about 10 feet away from him. So I was the last one in the room. So he called me over. And he's like, hey, come closer. So I went and just buggy-lagged him. And then somebody, on the side of the room, they basically said, Bapa, a video saru pade che. And Bapa looked over at me and he said, tu saru pade che? And I was just like shocked. And I just put up my hands. I was like, Bapa, no, je kai che tamara pratape che. And he just kind of smirked. But it was just like a spark in me, that like a catalyst. That basically like spurred me to kind of think about my seva in such a way that, how did Swami live his life? Everything that he teaches us is about like little perfection in each thing that we do each day. So that was just like a spark in me that, whatever I do in my AV seva, it's got to be up to his level. We shouldn't cut corners. We shouldn't, sacrifice on little things, but we should always do it to the best of our ability. I would describe my relationship like I would have with the best friend. They try to give you the best advice whether you like it or not, and that's basically what Bapa did here. Bapa, knowing that I didn't want to study, still told me that go through the X-ray technologist route. Yeah, you're going to have to study a little. Yeah, it's going to be difficult, but my future was basically left in Bapa's hands, and Bapa made, my future perfect. This was the last day of Swami Shri's વિચરણ to San Jose. સ્વામી શ્રીના વિચરણનો અંત પણ સાથે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ગયાનો આનંદ. મહારાજ બેસી ગયા, સભા સુંદર થઈ ગઈ. હવે એ વખતે બાપાના ભોજનમાં હજુ આપણને સૌને રિપોર્ટિંગનો લાભ મળતો, બધા જ ડિપાર્ટમેન્ટનું રિપોર્ટિંગ થાય. તો સાથે બાપાને આપ્યો, પણ એમાં છેલ્લે લાસ્ટ મિનિટ સંતોએ સૂચન કર્યું એ પ્રમાણે અંદર ઉમેર્યું કે બાપા અહીંયા આગળ તો આ 5 દિવસની ટેમ્પરરી ઓક્યુપન્સી અત્યારે મળી છે. આપ જશો પછી થોડું ઘણું કામ બાકી છે એ કામ પૂરું કરીશું, પછી પરમિટ આપણને પરમેનન્ટ મળશે અને પછી આપણે અહીંયા સારી રીતે બધું જ બધા માટે ઓપન બધી રીતે થશે. બાપા આપના આશીર્વાદથી અહીંયા આગળ જે પરમેનન્ટ કન્ડિશનલ ઓક્યુપન્સી જે મિલ્પિટા સિટીમાંથી જે મળવાની છે એ તો હવે પછી મળશે. પણ બાપા એવા આશીર્વાદ આપો કે અહીં બેઠેલા બધા જ અમે બધાને અહીંયા તો ટેમ્પરરી ઓક્યુપન્સી મળી, પણ આ સેવા જે આપને રાજી કરવા કરી છે તો અમને અક્ષરધામમાં પરમેનન્ટ ઓક્યુપન્સી મળે એવા આશીર્વાદ આપો. અને એ વખતે સ્વામી એકદમ ભાવમાં આવીને બોલ્યા. સ્વામી આમ હાથનું લટકું કરીને બોલ્યા, સ્વામી કે જેને આ મંદિરમાં નાની મોટી સેવા કરી છે એ બધાને અક્ષરધામ પાકું. બાપાએ મને ઈશ્વરચરણ સ્વામી દ્વારા એમને જણાવ્યું કે આપણે દિલ્હી અક્ષરધામમાં છે ત્યારે આપણે HR ડિપાર્ટમેન્ટનો એક હેડ જોઈએ છે. નેશનલ અને ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સવાળો હોય તો બહુ સારું રહેશે. પહેલાં તો બાપા કંઈ બોલ્યા નહોતા અને પછી એમને વાત કરી કે જે પેલો અમેરિકાથી યુવક આવ્યો છે ને એને કહેજો એ આવશે, એના જીવને ઓળખું છું. તો ઈશ્વર સ્વામીએ કીધું કે બાપા તમે આનો પગાર જાણો છો?
આ તો કરોડપતિ છે અને આની પાછળ તો વોલ્વો ને બીજી બધી કંપનીઓ પણ છે અને આ બધું એનું બધી તૈયારી છે અને તમે કહો છો કે આવવાનો છે. ત્યારે બાપા એક બહુ સુંદર વાક્ય બોલ્યા. એ કહે છે કે રાજેશ જરૂર આવશે, એને કહેજો કે એને આ મારી રુચિ નથી પણ મારી આજ્ઞા છે અને એને ખાસ કહેજો એના જીવને ઓળખું છું. અને જોગાનો જોગ 1 મહિના પછી ત્યાં અક્ષરધામ, દિલ્હી અક્ષરધામ જવાનું થયું. એના દરમિયાન સેવા 7 વર્ષની સેવાનો લાભ મળ્યો હતો ત્યાં, પણ કોઈ દિવસ પ્રશ્નનો, કોઈ દિવસ સમસ્યા ના બની. અને વિશેષ કરીને જ્યારે આ બધી તૈયારી થવાની હતી જવાની, ત્યારે અમે ઘણા વર્ષોથી ઘર સભા કરીએ છીએ, 17-18 વર્ષથી. એ પ્રસંગના પહેલાંથી પણ અમે ઘર સભા કરતા હતા. અને મેં પ્રશ્ન પૂછ્યો કે જો હવે બાપાની આવી આજ્ઞા છે, આપણે જવાનું છે, તો તમારે, મારા પત્નીને પૂછ્યું અને મારા દીકરા તો તૈયાર થઈ ગયો કે એને ખબર હતી કે આ ફાધરને જવું છે. તો પછી પત્નીને પૂછ્યું કે શું કરવું છે, કેમ કે આપણે જે પણ કરીએ આપણે સાથે કરવું છે, પાછળથી કોઈ જાતનો પ્રશ્ન ના થવો જોઈએ. ત્યારે એમને બહુ સારી રીતે એક બહુ વિશેષ વાત કરી કે પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા છે ને એટલે આપણે જવું જ જોઈએ. અને બાપાએ જે ઘર સભાનું આપ્યું છે, ઇટ ઇઝ અનબિલીવેબલ. અને વ્યક્તિગત રીતે જ્યારે અનુભવ કરીએ કે ફેમિલીને સાથે રાખવા માટે બાપાના જે પ્રયત્ન છે ને એ અદ્ભુત છે. જેટલો એમનો વિશ્વાસ હતો મારી ઉપર, એટલો વિશ્વાસ હતો મારા કુટુંબ ઉપર પણ. 2004, Papa came to Old Mandir in Whittier, of course. And my dad and I were lucky enough to go on stage to do, I think, like a Hartula or something. And so then, we went to Bhagyalagam and then the Swami Shri just started talking to us. And at that time, he had told me, like, look, your father, your grandfather, and your grandfather's father have all done great Samarpan, but they've also done Satsang Pravritti Seva along the way. He's like, and then he took his hand off my dad's shoulder and pointed at me. And then he says, now it's your turn. Tare emni jevi samarpit rthaine avi Satsang Pravritti ni seva karvi. And he looked at me dead in the eye and said that. And at that point, that's when I knew that I had a legacy of my family to uphold, but not just that, but that Swami Shri had known my family for generations. At that point, I didn't even know that until he told me that. And then now you can see that today, like, now I try to do my best to carry on that, what Swami Shri had told me to do Satsang Pravritti Seva, and now I'm doing my best to try to pass it on to my children as well and instill that legacy in them to know that, hey, we're 5 generations of Satsang in our family, but not only that, but because of Bapa's Agna, that's why we do Samarpan like we do and why we do Satsang Pravritti like we do. देह तजो पण हाथ नहीं अम जाल्यो महंत रूपे जाल्यो महंत रूपे एज प्रेमने एज प्रेरणा एज प्रेमने एज प्रेरणा दिसे अन्य स्वरूपे दिसे अन्य स्वरूपे दिसे अन्य स्वरूपे सदाय साथे रहजो स्वामी सदाय साथे रहजो स्वामी जीवनना आधार उपकार अम पर प्रमुख स्वामी आपना अपार. પાણીની પ્રકૃતિ આવનારી અનેક પેઢીઓને આશ્ચર્ય અને અહોભાવ ઉપજાવતી રહેશે. સ્વામીશ્રીએ વેસ્ટ રિજન પર કરેલ ઉપકાર પણ એવા જ હૃદયસ્પર્શી
અને અહોભાવમાં તરબોળ કરનારા છે. એમના પરોપકારની એ છોડ્યોથી આપણું પોષણ થયું છે, પવિત્ર પ્રેરણાઓ પામ્યા છીએ. તેઓની ઉપકાર વર્ષા કેવળ હરિભક્તો પૂરતી જ નહીં, પરંતુ એમના દિવ્ય સાનિધ્યમાં આવનાર તમામ માટે હતી. માત્ર તે સમય પૂરતી જ નહીં, પરંતુ આજે અને આવનારા અનંતકાળ પર્યંત સૌને અનુભવાતી રહેશે. પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે 1977માં અમેરિકા ગયા હતા ત્યારે એ વખતે સ્વામી ગાડી ન્યુયોર્કથી ઠેક સેન ફ્રાન્સિસ્કો સ્વામી ગયા. એ વખતે આમ સભામાં માંડ સ્વામી 10-15 જણ જ સ્વામી આવતા. અને પછી એક પેલો ફોટો આપને બાપા જમે છે તો પેલું કિચનનું એક કબાટ જેવું છે ત્યાં અંદર, એમાં સ્વામી પ્રમુખ સ્વામી મહારાજ એવી રીતે સ્વામી ત્યાં જમતા હતા. એટલે ઉતારાનું ઠેકાણું નહીં, હરિભક્તોનું આમ સેંકડો કોઈ આમ આવે જ નહીં, અને કોઈ જાતનું આવી રીતે સ્વામી વ્યવસ્થા પણ નહીં એ વખતે. અને આપણે સ્વામી સાક્ષી હતા, તો પ્રમુખ સ્વામી મહારાજ આટલો બધો ભીડો કેમ બેઠ્યો આવા વિચારોમાં? પહેલી વાર હતું અને સમાસ કરાવવાનો હતો, એટલે દુઃખ સુખ વેઠીને પણ સ્વામીએ આ સમાસ કરાયો. ઉમંગ તો અત્યારે 24 કલાક જ એમનો ઉમંગ તો હતો જ, કેમ કે કાર્ય કરવાનું છે, બેસી રહેવાનું નથી. આ વિચરણમાં તો ભાગમ ભાગી હતી. સવારે નાસ્તો ક્યાંય હોય, પૂજા ક્યાંય હોય, અને પછી જમવાનું ક્યાંય હોય, એક ઠેકાણે નહીં, બધે જુદી જુદી ઠેકાણે. પણ સ્વામી બાપા તો કડેધાર એ કે એમને બધું કાર્ય કરવાનું. સ્વામી 24 કલાક જાગતા, જોઈ શકતા હતા. અને અમુક અનુમાન સ્વામીને મને અમુક અનુમાનથી કેલ્ક્યુલેટ કરી શકતા હતા કે આ રીતે થશે. ગમે કાર્ય કરવાનું, બીજું બધું આરામ એના માટે ગયા જ નથી. તો ભીડો અને રાઈટ ડાયરેક્શનમાં સ્વામી એક કેલ્ક્યુલેટ કરે અને એ પ્રમાણે થાય ભવિષ્યમાં.